Hi friends, how are you? કેમ છો બધા? મજામાં? જલસામાં? Today, P block lecture number 5. In last 4 lectures, we have to discuss about 15 group. હવે આપણે કયું ગ્રુપ સ્ટાર્ટ કરીએ છીએ? 16 group. 16 group is known as chalcogens. It is known as chalcogens. 16 group. Chalcogens એનો એક્ઝેક્ટ મિનિંગ થશે ઓર ફોર્મિંગ એલિમેન્ટ્સ. એનું મિનિંગ શું થશે? ઓર ફોર્મિંગ એલિમેન્ટ્સ. This word name is derived from the Greek word brass. Brass છે એ શું હશે? That one is alloy. Copper and zinc, that one is known as brass. So here they are associated of sulfur with the copper, that one is co-generates. કે કોપર જે છે એનું ઓર છે એની સાથે co-generates, એટલે એની સાથે શું કમ્બાઇન હશે? ઓક્સિજન, સલ્ફર, another elements of this group. So that one is known as chalcogen. કે વન ઓર છે એમાંથી જ આ બધા એલિમેન્ટ્સ જે ઓબ્ટેઇન થાય છે, that one is known as chalcogens. Clear? Now, એટલા માટે જ આપણે કીધું ઓર ફોર્મિંગ એલિમેન્ટ્સ. ઓર છે એની અંદરથી જ બધા એલિમેન્ટ્સ ફોર્મ થાય છે અને વન ઓરમાંથી બધા ઓબ્ટેઇન થાય છે, કોપર ઓરમાંથી. Now, here this group elements we have to learn. એની અંદર કયું આવશે? ઓક્સિજન, સલ્ફર, સિલેનિયમ, ટેલુરિયમ, પોલોનિયમ એન્ડ લિવરમોનિયમ. એલવી એટલે શું થશે? લિવરમોનિયમ. ક્લિયર? મેં કઈ રીતે લર્ન કરાવ્યું હતું? ઓ સાન સે ટીપો અને એલવી લવિંગ લિવરમોનિયમ એનું નામ થશે. તો હિયર ધીસ વન ઇઝ એલિમેન્ટ્સ છે, દેટ વન ઇઝ યુ ટુ લર્ન. તો એની અંદર જે છે ઓક્સિજન છે એનો એટોમિક નંબર છે કયું થશે? 8. સલ્ફર છે કેટલું થશે? 16. સિલેનિયમ જે છે દેટ વન ઇઝ 34. ટેલુરિયમ જે છે એ 34. 52. પોલોનિયમ 84 એન્ડ લિવરમોનિયમ જે છે દેટ વન ઇઝ 116. પીરિયોડિક ટેબલમાં આપણે સ્પેસ છે વેકેન્ટ રાખ્યું હતું અને એનું નેમ શું આપ્યું હતું? અનહેક્ઝિયમ. અહીંયા જે છે ડિસ્કવર થઈ ગયું એટલે એલવી લિવરમોનિયમ છે એ થશે. ક્લિયર? તો ધીસ એલિમેન્ટ છે યુ ટુ લર્ન. આપણે કઈ રીતે લર્ન કરીએ છીએ? ઓ સાન્સે ટીપો. ક્લિયર? હવે એના જે છે આપણે અકરન્સ છે એ જોઈ લઈએ. તો હિયર ઓક્સિજન છે દેટ વન ઇઝ ધ મોસ્ટ એબડન્ટ એલિમેન્ટ ઇન ધ અર્થ. અર્થ છે, અર્થ ક્રસ્ટની અંદર કન્ટેનિંગ 46.6%. તો અર્થ ક્રસ્ટમાં કેટલું હશે? 46.6% બાય માસ. ઇન ડ્રાય એર ઇટ ઇઝ 20.9% બાય ઓક્સિજન વોલ્યુમ. ઇન ડ્રાય એર 20.9% ઓક્સિજન બાય વોલ્યુમ. આપણે જે છે મોસ્ટ એબડન્ટ છે એ નાઇટ્રોજન કીધું હતું, એટલે ફર્સ્ટ નાઇટ્રોજન આવશે અને સેકન્ડ છે કયું આવશે? ઓક્સિજન આવશે. તો હિયર ઇન અર્થ ક્રસ્ટ છે દેટ વન ઇઝ 46.6% બાય માસ એન્ડ ઇન ડ્રાય એર it is 20.9% ઓક્સિજન બાય વોલ્યુમ. ઓકે. નાઉ સલ્ફર. સલ્ફર ઇઝ ઓબ્ટેન્ડ ફ્રોમ જીપ્સમ. જીપ્સમ એટલે શું થશે? CaSO4 into 2H2O, it is known as gypsum. CaSO4 into 2H2O. Second one is Epsom salt. Epsom salt એટલે શું થશે? MgSO4 into 7H2O. Barite, that one is BaSO4. મેટોલોજીમાં છે રિમેનિંગ ઓર્સ છે આપણે આવી ગયા છે, that one is galena એટલે શું થશે? PbS. Zinc blend ZnS and copper pyrites CuFeS2. So these all are, that one is ores of sulfur. First કયું કીધું છે? gypsum. ખાસ યાદ રાખજો, CaSO4 into 2H2O hydrated હોય. Another Epsom salt MgSO4 into 7H2O. Barites BaSO4. Another galena, that one is PbS. ઝિંક બ્લેન્ડ એટલે કયું થશે? ZnS and copper pyrite CuFeS2. Clear? Another
Here that one is sulfur is also present in the volcanoes. વોલ્કેનોઝમાં જે બધું બાર મટીરિયલ નીકળતું એની અંદર સલ્ફર છે પ્રેઝન્ટ હશે. અનધર ઇટ પ્રેઝન્ટ ઇન એગ્સ, પ્રોટીન્સ, ગાર્લિક, અનધર ઓનિયન, પછી મસ્ટાર્ડ, હેર એન્ડ વોલ, એ બધાની અંદર સલ્ફર છે પ્રેઝન્ટ હશે. નાઉ ધીસ વન ઇઝ સેલોનિયમ એન્ડ પોલોનિયમ આર ઓબ્ટેન ઇન ધ ફોર્મ ઓફ સલ્ફાઇડ્સ ઓર. શેમાંથી ઓબ્ટેન થશે? સલ્ફાઇડ ઓર. સલ્ફાઇડ ઓર. તો સેલોનિયમ છે દેટ વન ઇઝ એનું જે ઓર છે ઇટ ઇઝ નોન એઝ સિલેનાઇડ્સ. ઇટ ઇઝ નોન એઝ સિલેનાઇડ્સ. એવી રીતે ટેલુરિયમ છે એનું જે ઓર છે ઇટ ઇઝ નોન એઝ ટેલુરાઇડ્સ. એન્ડ પોલોનિયમ એન્ડ લિવરમોનિયમ બોથ આર જે છે એ કેવું થશે? રેડિયો એક્ટિવ થશે. બોથ આર એલિમેન્ટ છે કેવા થશે? રેડિયો એક્ટિવ થશે. પોલોનિયમ ઇઝ ઓબ્ટેન્ડ બાય ધ ડીકે ઓફ ધ થોરિયમ એન્ડ યુરેનિયમ. પોલોનિયમ જે છે રેડિયો એક્ટિવ છે, નેચરલ રેડિયો એક્ટિવ, અને આ કેવું થશે? સિન્થેટિક રેડિયો એક્ટિવ. ધીસ વન ઇઝ ઓબ્ટેન્ડ ફ્રોમ ડીકે ઓફ થોરિયમ ઓર યુરેનિયમ. યુરેનિયમ ઓર થોરિયમ છે એની અંદરથી ડીકે થાય એટલે એની અંદર આલ્ફા બીટા ગામા જે છે પાર્ટિકલ્સ છે રિમૂવ થાય, ઇમિટ થાય, એન્ડ ધેટ વન ઇઝ પ્રોડ્યુસ પોલોનિયમ. ક્લિયર? તો ઇટ ઇઝ ઓબ્ટેન્ડ બાય ધ ડીકે ઓફ થોરિયમ ઓર યુરેનિયમ. ઓકે, પછી હવે આપણે બધું છે લિવરમોનિયમ છે એનું આપણે ડિટેલમાં જોઈએ. ક્લિયર? તો આટલી ઇન્ફોર્મેશન છે યુ હેવ ટુ રિમેમ્બર. 16 ગ્રુપ ઇઝ નોન એઝ ચાલ્કોજન. 16 ગ્રુપ એલિમેન્ટ્સ O, San, Se, T, Po and livermonium. Atomic number 8, 16, 34, 52, 84 and 116. In earth crust that one is oxygen is 46.6% by mass. Here in dry air 20.9% oxygen by volume. Sulfur that one is the in gypsum CaSO4 into 2H2O. Epsom salt MgSO4 7H2O. પછી બેરાઇટ્સ BaSO4, galena PbS, zinc blend ZnS and copper pyrite CuFeS2. Selenium and tellurium છે that one is in sulfides ore. કયું આવશે? સેલેનિયમ શેમાંથી ઓબ્ટેન થશે? સેલેનાઇડ્સ. ટેલુરિયમ છે શેમાંથી ઓબ્ટેન થશે? ટેલુરાઇડ્સ. અને પોલોનિયમ છે that one is the radioactive obtained by the decay of thorium and uranium. ક્લિયર? અને આ જે છે એ કેવું થશે? synthetic or artificial radioactive element. Okay? Now, last જે આપણે કીધું synthetic radioactive element. તો synthetic radioactive element જે છે આપણે એને શું કહીએ છીએ? લિવરમોનિયમ. અને એનું જે સિમ્બોલ છે એ શું થશે? LV, લિવરમોનિયમ. Atomic number is 116. Atomic mass. એટોમિક માસ 116 છે એટલે એનાથી છે ડબલથી મોર આવશે એટલે 292. એનું એટોમિક માસ છે કેટલું થશે? 292. ઇલેક્ટ્રોન કોન્ફિગરેશન તો રેડોન કોર 5F14, 6D 10, 7S2 and 7P4. તો આ જે છે એનું શું થઈ જશે? કોન્ફિગરેશન છે થશે. આનો હાફ લાઈફ પિરિયડ છે દેટ વન ઇઝ ઓનલી 1 સેકન્ડ. એનો હાફ લાઈફ પિરિયડ છે કેટલું છે? 1 સેકન્ડ છે. તો સ્ટડી ઓફ ધીસ એલિમેન્ટ છે કેવું થઈ જશે? ડિફિકલ્ટ થઈ જશે. કારણ કે એનો હાફ લાઈફ પિરિયડ જ 1 સેકન્ડ છે. તો એની અંદર એટલા સેકન્ડ જે છે એ વેરી સ્મોલ ટાઈમ છે. તો એમાં એનું સ્ટડી કરવું છે કેવું થઈ જશે? ડિફિકલ્ટ થઈ જશે. એટલે આના સ્ટડી માટે સમ લિમિટેશન્સ છે. એટલે આપણે જનરલી આને કન્સિડર છે કરશું નહીં. વી હેવ ટુ ડિસ્કસ ઓનલી ઓક્સિજન ટુ પોલોનિયમ. ઓકે, હવે આની આપણે પ્રોપર્ટી છે એ ડિસ્કસ કરીએ. તો ફર્સ્ટ એનું જે છે ઇલેક્ટ્રોનિક કોન્ફિગરેશન ઓફ ગ્રુપ 16. તો આપણને ખબર છે ઓક્સિજન એટોમિક નંબર 8 તો શું થશે? 1s2, 2s2, 2p4. આ 16 નંબર સો 1s2, 2s2, 2p6, 3s2, 3p4. એવી રીતે અહીંયા છે એ કયું આવશે? 4s2, 4p4, 5, 6 એવી રીતે. તો
તો જનરલ કોન્ફિગરેશન છે આપણે કેવું હોય તો શું થશે NH2NP4. તો આ જે 16 ગ્રુપ એલિમેન્ટ છે એનું જનરલ કોન્ફિગરેશન NH2NP4. p ઓર્બિટલ છે એની અંદર કેટલા ઇલેક્ટ્રોન્સ આવશે 4. સો NH2NP4. ક્લિયર? નાઉ એટોમિક એન્ડ આયોનિક રેડિયસ. તો હિયર વી આર કમિંગ ફ્રોમ ટોપ ટુ બોટમ. તો શું થશે એટોમિક રેડિયસ ઓર આયોનિક રેડિયસ છે એની અંદર શું થશે ઇન્ક્રીઝ થશે. તો ફર્સ્ટ પોઈન્ટ એટોમિક ઓર આયોનિક રેડિયસ ટોપ ટુ બોટમ આપણે આ રીતે આવીએ તો શું થશે ઇન્ક્રીઝ થશે. ક્લિયર? ઇફ વી આર કમિંગ ફ્રોમ ટોપ ટુ બોટમ કારણ કે અહીંયા નંબર ઓફ એટોમિક નંબર ઇન્ક્રીઝ થાય તો નંબર ઓફ ઓર્બિટલ્સ છે એની અંદર શું થશે ઇન્ક્રીઝ થશે. તો એટોમિક રેડિયસ જે છે એની અંદર શું થાય છે ઇન્ક્રીઝ થાય છે. તો હિયર એટોમિક રેડિયસ છે ઇન્ક્રીઝ થશે. ઓકે. સેકન્ડ પોઈન્ટ છે આપણે ડિસ્કસ કરીએ છીએ. બધા જ પોઈન્ટ છે અહીંયા હું ગ્રાફિકલી તમને ઇન્ડિકેટ કરતો જાઉં છું. આયોનાઇઝેશન એન્થેલ્પી. વોટ ઇઝ આયોનાઇઝેશન એન્થેલ્પી? એનર્જી રિક્વાયર્ડ ટુ રિમૂવ ઇલેક્ટ્રોન ફ્રોમ ગેસિયસ ન્યુટ્રલ એટમ. અને ક્યાંથી રિમૂવ કરવાનું છે આઉટરમોસ્ટ ઓર્બિટલ ઓર વેલેન્સ સેલ. તો અહીંયા ટોપ ટુ બોટમ છે આપણે આવશું તો શું થશે એટોમિક રેડિયસ છે ઇન્ક્રીઝ થતી જાય આ રીતે. તો આ જે ન્યુક્લિયસ છે એનું આઉટરમોસ્ટ ઓર્બિટલ વેલેન્સ ઓર્બિટલ જે છે ત્યાં આગળ એટ્રેક્શન છે કેવું થઈ જશે લેસ થશે. તો ઇલેક્ટ્રોન છે એ શું થશે ઇઝીલી રિમૂવ થશે. સો ધેર આયોનાઇઝેશન એન્થેલ્પી છે એ શું થશે ડિક્રીઝ થશે. તો હિયર ઇફ વી આર કમિંગ ફ્રોમ ટોપ ટુ બોટમ their ionization enthalpy is decreases. આયોનાઇઝેશન એન્થેલ્પી જે છે એની અંદર શું થાય છે ડિક્રીઝ થાય છે. ઓકે. બટ આયોનાઇઝેશન એન્થેલ્પી ઓફ ધીસ ગ્રુપ 16 જો ગ્રુપ 15 અને આ ગ્રુપ કયું છે 16. તો ગ્રુપ 15 આયોનાઇઝેશન આપણે આમ જઈએ એટલે શું થશે પિરિયડમાં જઈએ તો પિરિયડમાં આ રીતે જઈએ તો શું થાય આયોનાઇઝેશન એન્થેલ્પી છે ઇન્ક્રીઝ થવી જોઈએ. બટ એવું ન થતું. આયોનાઇઝેશન એન્થેલ્પી ઓફ 15 ગ્રુપ ઇઝ મોર દેન કયું આવશે 16 ગ્રુપ. કારણ કે આનું જનરલ કોન્ફિગરેશન કયું થશે NH2NP3 અને આનું કયું થશે NH2NP4. પછી કયું આવશે 17 ગ્રુપ. તો જનરલી છે આ લિસ્ટ હોવું જોઈએ પછી આ અને આ હાઈએસ્ટ હોવું જોઈએ. બટ એવું નથી થતું. 15 ગ્રુપ આયોનાઇઝેશન એન્થેલ્પી ઇઝ મોર દેન 16 ગ્રુપ બીકોઝ આનું કોન્ફિગરેશન NH2NP3 NH2NP4. આ NH2NP3 એટલે આ p ઓર્બિટલ કેવી છે હાફ ફિલ છે. હાફ ફિલ હોય તો એની સ્ટેબિલિટી છે કેવી થશે મોર થશે. તો ફર્સ્ટ આયોનાઇઝેશન એન્થેલ્પી ઓફ 15 ગ્રુપ ઇઝ મોર દેન 16 ગ્રુપ. ઓકે. ફર્સ્ટ આયોનાઇઝેશન એન્થેલ્પી કહું છું ખાસ છે વર્ડ ઉપર ધ્યાન રાખજો. હવે હું સેકન્ડ આયોનાઇઝેશન એન્થેલ્પી લઉં તો અહીંયા ફર્સ્ટ આયોનાઇઝેશન એન્થેલ્પી 1 ઇલેક્ટ્રોન છે અહીંયા શું થઈ જશે રિમૂવ થાય. તો આ શું થશે NH2NP3 અને સેકન્ડ આયોનાઇઝેશન એન્થેલ્પી તો આની અંદર જે છે કેવું શું થઈ જશે NH2NP2. તો અત્યારે આ હાફ ફિલ થઈ ગઈ તો સેકન્ડ આયોનાઇઝેશન એન્થેલ્પી છે કેવી થશે મોર થશે. આ બેનો ડિફરન્સ છે ઘણો બધો હશે. ફર્સ્ટ કરતાં સેકન્ડ આયોનાઇઝેશન એન્થેલ્પી ઓલવેઝ મોર હોય પણ અહીંયા જે છે એ શું થશે એની અંદર વધારે છે એ ચેન્જ થશે ઘણી બધું ઇન્ક્રીઝ થશે. ધેટ વન ઇઝ આના કોન્ફિગરેશન આ કેવું છે હાફ ફિલ થઈ ગયું. સો આયોનાઇઝેશન એન્થેલ્પી ઇઝ ઇન્ક્રીઝ. ક્લિયર? તો હિયર you have to write 15 group ionization enthalpy is more than 16 group. આનું કોન્ફિગરેશન જે છે NH2NP3 અહીંયા NH2NP4 અને આનું સેકન્ડ આયોનાઇઝેશન એન્થેલ્પી ફર્સ્ટ આયોનાઇઝેશન એન્થેલ્પી એન્ડ સેકન્ડ આયોનાઇઝેશન એન્થેલ્પી ઇઝ વેરી હાઈ કારણ કે અહીંયા કોન્ફિગરેશનમાં કેટલા ઇલેક્ટ્રોન થઈ ગયા 3 પછી સ્ટેબલ થઈ જાય એટલે રિમૂવ કરવા માટે એનર્જી ઇઝ રિક્વાયર મોર.
Now, we have to discuss electron gain enthalpy. So what is electron gain enthalpy? What is electron gain enthalpy? When electron is added in the neutral gaseous atom, at that time energy is released. It is known as electron gain enthalpy. Exothermic reaction થશે. આની અંદર energy we have to supply electron remove કરવા માટે. એટલે આ કેવું થશે? Ionization is endothermic reaction and electron gain enthalpy એ કેવું થઈ જશે? Exothermic reaction. It is also known as electron affinity. એને આપણે શું કહીએ છીએ? Electron affinity, EA. or electron gain enthalpy. તો આની અંદર છે ટોપ ટુ બોટમ આવી એમ ઇલેક્ટ્રોન ગેઇન એન્થલ્પી જે છે એ શું થશે? એની અંદર ડિક્રીઝ થશે. બટ આની અંદર ખાસ યાદ રાખવાનું છે, આ તમે પિરિયોડિક ટેબલ ચેપ્ટર છે સ્ટડી કર્યું ત્યારે પણ આપણે ડિસ્કસ કરી નાખ્યું છે કે ઓક્સિજન જે છે એની સાઇઝ છે એ કેવી આવશે? સ્મોલ આવશે. તો એનું જે છે ઇલેક્ટ્રોનેગેટિવિટી મોર છે અને સાઇઝ છે એ સ્મોલ છે, તો બધા ઇલેક્ટ્રોન નિયર એનર્જી હશે એટલે રિપલ્ઝન છે કેવું હશે? મોર હશે. તો ઇલેક્ટ્રોનેગેટિવિટી ઓફ ઓક્સિજન ઇઝ મોર અને પછી છે એ કયું આવશે? સલ્ફર આવશે. તો સલ્ફર ટુ ઓક્સિજન ઇલેક્ટ્રો એફિનિટી છે એ શું થશે? ઇન્ક્રીઝ થશે અને પછી જે છે એ શું થશે? ડિક્રીઝ થશે. ટીપો એટલે ખાસ યાદ રાખજો, ઇન્ક્રીઝ થઈને શું થશે? ડિક્રીઝ થશે. એક્સોથર્મિક છે એટલે બધી વેલ્યુ છે કેવી હશે? નેગેટિવમાં હશે. ઓલમોસ્ટ -141 છે અને આ કેટલું છે? -200 છે. એટલે અહીંયા છે એ શું થશે? ઇન્ક્રીઝ થશે અને પછી પાછી એનાથી કેવી થશે? ડિક્રીઝ થશે. તો ઇલેક્ટ્રોન એફિનિટી જે છે ઓક્સિજન ઇઝ મોર દેન સલ્ફર ડ્યુ ટુ શું આવશે? એની સાઇઝ છે કેવી છે? સ્મોલ સાઇઝ છે એટલા માટે. ક્લિયર? આ ખાસ યાદ રાખજો, એક્સેપ્શનલ કેસ છે એ પૂછાય છે. તો ઇલેક્ટ્રોન ગેઇન એન્થલ્પી ઓર ઇલેક્ટ્રોન એફિનિટી ઇટ ઇઝ ઓલ્સો ડિક્રીઝિસ. એની અંદર છે શું આવશે? એક્સેપ્શનલ કેસ આવશે. ઇલેક્ટ્રોનેગેટિવિટી electronegativity. So here electronegativity છે that one is also શું થશે? If we are coming from top to bottom it is also decreases. કારણ કે એની એટોમિક રેડિયસ છે ઇન્ક્રીઝ થાય તો સેન્ટર એટમ જે છે એનું શું થશે? એટ્રેક્શન છે કેવું થતું જશે? લેસ થતું જાય. તો ઇલેક્ટ્રોનેગેટિવિટી જે છે એની અંદર શું થશે? ડિક્રીઝ થશે. ઓકે. અને ઇલેક્ટ્રોનેગેટિવિટી છે હાઈએસ્ટ કોની આવશે? ઓક્સિજન અને પછી છે એ શું થશે? ડિક્રીઝ થશે. આ સાઈડ જઈએ આપણે પિરિયડમાં તો કયું આવશે? ફ્લોરિન. તો આ બધામાં હાઈએસ્ટ છે કયું આવશે? ફ્લોરિન ઇલેક્ટ્રોનેગેટિવિટી. ધેન કયું આવશે? ઓક્સિજન. અને આપણે ગ્રુપની વાત કરીએ તો ઇલેક્ટ્રોનેગેટિવિટી છે એ શું થશે? ડિક્રીઝ થશે. વન મોર પોઈન્ટ વી કેન રાઇટ હિયર. બોઇલિંગ પોઈન્ટ એન્ડ મેલ્ટિંગ પોઈન્ટ ટોપ ટુ બોટમ આવી એટલે શું થશે? ઇન્ક્રીઝ થશે. ડેન્સિટી માસ અપોન વોલ્યુમ. તો અહીંયા જે છે ડેન્સિટી દેટ વન ઇઝ ઓલ્સો ઇન્ક્રીઝિસ. ઓકે. તો આ બધા જ પોઈન્ટ છે આપણે આની અંદર કવર કરી લીધા. ઓકે. હવે આના ઉપરથી એક એવું કન્ક્લુઝન છે આપણે આપી શકીએ કે આની અંદર જે છે ધીસ વન ઇઝ આયોનાઇઝેશન એન્થલ્પી, ઇલેક્ટ્રોન એફિનિટી એટલે ઇલેક્ટ્રોન ગેઇન એન્થલ્પી and electronegativity is inversely proportional to their size. સાઇઝ છે અહીંયા ઇન્ક્રીઝ થાય એટલે આ બધું જે છે એ 3 છે એ શું થાય છે? ડિક્રીઝ થાય છે. તો અહીંયા આપણે નોટ ડાઉન કરી લઈએ. પોઈન્ટ છે ખાસ તમે લખજો. આયોનાઇઝેશન એન્થલ્પી I. પછી આપણું સેકન્ડ છે ઇલેક્ટ્રોન એફિનિટી, ઇલેક્ટ્રોન ગેઇન એન્થલ્પી and electronegativity is inversely proportional to the size. સાઇઝ ઇન્ક્રીઝ થાય એટલે આ બધું છે એ શું થશે? ડિક્રીઝ થશે. ક્લિયર? તો શોર્ટમાં છે હવે રિવાઇઝ કરી લઈએ. તમે આ રીતે હોય તો નોટ ડાઉન કરી રાખજો મોડ્યુલમાં. 16 group elements, general configuration is NH2NP4. Here top to bottom atomic radius or ionic radius છે એ શું થશે? ઇન્ક્રીઝ થશે. આયોનાઇઝેશન એન્થલ્પી છે એ શું થશે? ડિક્રીઝ થશે.
but 15 group ionization enthalpy is more than 16 group due to this configuration. આ હાફ ફિલ છે. આની ફર્સ્ટ કરતાં સેકન્ડ આયોનાઇઝેશન એન્થલ્પી ઘણી બધી હાઈ થશે. ધેટ વન ઇઝ ઓલ્સો અહીંયાથી 1 ઇલેક્ટ્રોન રિમૂવ થાય એટલે એનપી કેટલા થઈ જશે? 3. ઇલેક્ટ્રોન એફિનિટી, તો એની અંદર ઓક્સિજન ટુ સલ્ફર છે એ શું થશે? ઇન્ક્રીઝ થશે ને પછી શું થશે? ડિક્રીઝ થશે. સેમ આવું હેલોજનમાંય થાય છે. તો ઇલેક્ટ્રોન એફિનિટી ટોપ ટુ બોટમ ડિક્રીઝ થાય, બટ એક્સેપ્શનલ ઓક્સિજન ટુ સલ્ફર ઇન્ક્રીઝ થાય ને પછી ડિક્રીઝ થશે. ધેટ વન ઇઝ ડ્યુ ટુ ધેર એટોમિક સાઇઝ. ઇલેક્ટ્રોનેગેટિવિટી જે છે ધેટ વન ઇઝ ફ્રોમ ટોપ ટુ બોટમ છે શું થશે? ડિક્રીઝ થશે. અને પિરિયડમાં હાઈએસ્ટ છે કોની છે? ફ્લોરિન. અને પછી કયું આવશે? ઓક્સિજન. ગ્રુપમાં હાઈએસ્ટ કયું આવશે? ઓક્સિજન. મેલ્ટિંગ પોઈન્ટ એન્ડ બોઇલિંગ પોઈન્ટ છે ટોપ ટુ બોટમ આવીએ તો શું થશે? ઇન્ક્રીઝ થશે. ડેન્સિટી ઇક્વલ ટુ માસ અપોન વોલ્યુમ, અને માસ છે એટોમિક નંબર ઇન્ક્રીઝ થાય એટલે ઇન્ક્રીઝ થાય છે. સો ધ ડેન્સિટી ઇઝ ઓલ્સો ઇન્ક્રીઝીસ. અને આપણે કન્ક્લુઝન છે આપણે શું આપ્યું છે કે આયોનાઇઝેશન એન્થલ્પી, ઇલેક્ટ્રોન ગેઇન એન્થલ્પી એન્ડ ઇલેક્ટ્રોનેગેટિવિટી ઇઝ ઇન્વર્સલી પ્રોપોર્શનલ ટુ ધેર સાઇઝ. સાઇઝ ઇન્ક્રીઝ થાય એમાં ફર્સ્ટ 3 છે એ શું થશે? ડિક્રીઝ થશે. ક્લિયર? અને વન મોર પોઈન્ટ યુ કેન રાઇટ હિયર, વી આર કમિંગ ફ્રોમ ટોપ ટુ બોટમ. મેટાલિક પ્રોપર્ટી છે એ શું થશે? ઇન્ક્રીઝ થશે. ઓકે, ઓક્સિજન ટુ પોલોનિયમ, મેટાલિક પ્રોપર્ટી ઇન્ક્રીઝ થશે. એક્ઝામ્પલ 7.10. Elements of group 16 generally shows the lower value of first ionization and enthalpy compared to corresponding the group 15. Why? તો આપણે ડિસ્કસ કરી નાખ્યું. ગ્રુપ 15 છે એના કોન્ફિગરેશન ઇઝ NH2NP3 એટલે એ હાફ ફિલ છે એટલે સ્ટેબિલિટી કેવી હશે? મોર. સો ધેર આયોનાઇઝેશન એન્થલ્પી ઇઝ મોર. નાઉ ફિઝિકલ પ્રોપર્ટીઝ. તો ઇન ફિઝિકલ પ્રોપર્ટીઝ oxygen and sulfur, they are non-metals. Cellurium and tellurium, they are શું થશે? metalloids. Polonium, it is radioactive metal. And half-life period is 13.8 days. Clear? One more point એ લોકોએ છે અહીંયા આપ્યું છે. If we are going from top to bottom, their melting point and boiling point છે એ શું થશે? ડિક્રીઝ થશે. બટ ટેબલમાં તમે વેલ્યુ ચેક કરો તો મેલ્ટિંગ પોઈન્ટ એન્ડ બોઇલિંગ પોઈન્ટ ડિફરન્સ છે ઓક્સિજન એન્ડ સલ્ફર છે હાઈ છે. એ બેનો મેલ્ટિંગ પોઈન્ટ ડિફરન્સ છે કેવો છે? લાર્જ છે. That one is due to the atomicity. Here oxygen is diatomic. Oxygen કયા ફોર્મમાં હશે? diatomic, O2. અને સલ્ફર જે છે કેવું હશે? પોલીએટોમિક, એટલે એની અંદર એસિડ ફોર્મમાં હોય. તો આના કરતાં અહીં આઇટમ્સ એ મોર થાય તો એનો મેલ્ટિંગ પોઈન્ટ એન્ડ બોઇલિંગ પોઈન્ટ છે શું થશે? એકદમ છે ઇન્ક્રીઝ થશે. બધામાં મેલ્ટિંગ પોઈન્ટ એન્ડ બોઇલિંગ પોઈન્ટ ફ્રોમ ટોપ ટુ બોટમ છે એ શું થશે? ઇન્ક્રીઝ થશે. આ બેની અંદર છે ઘણો બધો ચેન્જ છે. ધેટ વન ઇઝ ડ્યુ ટુ એટોમિસિટી. ઓક્સિજન ડાયએટોમિક છે, આ કેવું થશે? પોલીએટોમિક. એટલે અહીંયા છે એકદમ ઇન્ક્રીઝ થશે. ક્લિયર? નાઉ ઓક્સિડેશન સ્ટેટ. તો હિયર ઓક્સિજન એન્ડ ઓક્સિડેશન સ્ટેટ -2, -1, +1 એન્ડ કયું આવશે? +2. એક તો આપણે છે એવું ખબર પડે કે બધાનું જનરલ કોન્ફિગરેશન છે આ ગ્રુપ છે એનું કયું આવશે? NH2NP4. તો આઉટરમોસ્ટમાં 4 p ઓર્બિટલમાં 4 ઇલેક્ટ્રોન છે. 6 ઇલેક્ટ્રોન થાય તો એ કેવું થઈ જશે? કમ્પ્લીટલી ફિલ. એટલે 2 ઇલેક્ટ્રોન એક્સેપ્ટ કરવાની ટેન્ડન્સી હશે એટલે એનો ઓક્સિડેશન સ્ટેટ કેવો થશે? -2. ઓક્સિજન છે એનો ઓક્સિડેશન સ્ટેટ -2. અનધર ઇન પેરોક્સાઇડ H2O માં આપણે એક્ઝામ્પલ લઈએ તો એનો ઓક્સિડેશન સ્ટેટ કેટલો આવશે? -2. પેરોક્સાઇડ હું લઉં H2O2 તો એની અંદર કેટલો આવશે? -1. અનધર OF2 તો ફ્લોરિન ઇલેક્ટ્રોનેગેટિવિટી મોર હોય એટલે -1 તો અહીંયા જે છે એ કેટલું થશે? +2. એન્ડ O2F2 તો 2 થી ડિવાઈડ થાય એટલે આ કેટલું આવશે? +1. તો ઓક્સિડેશન સ્ટેટ ઓફ ઓક્સિજન છે -2, -1, +1 અને કેટલું થશે? +2. સલ્ફર છે ઓક્સિડેશન સ્ટેટ છે -2,
2 તો બધામાં આવે જ -2. પછી એની અંદર આવશે +2, +4 એન્ડ +6. +2, +4 અને કયું આવશે +6. ટોપ ટુ બોટમ આવી એટલે આ રીતના ઓક્સિડેશન સ્ટેટ આવશે. આની અંદર એ નથી +4 અને +6. વાય? તો ઓક્સિજન જે છે એનો એટોમિક નંબર છે 8. કોન્ફિગરેશન 1s2, 2s2, 2p4. તો S છે એની અંદર 2 ઇલેક્ટ્રોન અને Pમાં જે છે એ કેટલા ઇલેક્ટ્રોન આવશે 4. અને પછી 1s, 2s, 2p પછી અહીંયા કઈ ઓર્બિટલ છે વેકેન્ટ 3s. તો આપણે સલ્ફર લઈએ તો એટોમિક નંબર 16. 1s2, 2s2, 2p6, 3s2, 3p4 અને 3d છે એ કેવી આવશે વેકેન્ટ. Pમાં કેટલા ઇલેક્ટ્રોન છે 4. 1, 2, 3, 4 અને D વેકેન્ટ. તો અત્યારે જે છે એની વેલેન્સી છે કેટલી થશે 2. એટલે આપણે કીધું -2 ઓર +2. હવે એક્સાઇટેડ સ્ટેટની અંદર 1 ઇલેક્ટ્રોન છે એ 3p નો અહીંયા શિફ્ટ થઈ જાય તો કોન્ફિગરેશન છે શું થાય 1s2, 2s2, 2p6, 3s2, 3p3 and 3d1. તો આ Sમાં 2, Pમાં જે છે એ કેટલા થઈ ગયા 3 અને Dમાં જે છે એ કેટલો ઇલેક્ટ્રોન આવશે 1. તો અત્યારે વેલેન્સી છે કેટલી થઈ ગઈ 4 થઈ ગઈ. હજી 1 મોર ઇલેક્ટ્રોન છે આપણે શિફ્ટ કરીએ અહીંયા તો કોન્ફિગરેશન 1s2, 2s2, 2p6, 3s1, 3p3 and 3d2. તો S છે એની અંદર કેટલો ઇલેક્ટ્રોન આવશે 1, Pમાં 3 અને Dમાં 2. તો અહીંયા છે કેટલું થઈ ગયું 6 થઈ ગયું. તો એટલા માટે -2, +2, +4 એન્ડ +6. પણ જનરલી +6 છે એનો ઓક્સિડેશન સ્ટેટ નહીં થાય ત્યારે કયો બોન્ડ ફોર્મ કરી નાખશે કોવેલેન્ટ બોન્ડ છે ફોર્મ કરશે. બાકીના બધામાં સેમ જ આવશે. સેલેનિયમ -2, +2, +4, +6. ટેલુનિયમ -2, +2, +4, +6. પોલોનિયમ જે છે એની અંદર ટોપ ટુ બોટમ આવે એટલે ઇલેક્ટ્રોનેગેટિવિટી છે એ શું થશે ડિક્રીઝ થશે. તો -2 ઓક્સિડેશન સ્ટેટ નહીં આવે, ઓનલી ત્યાં કેવું આવશે પોઝિટિવ આવશે +2 એન્ડ +4. ક્લિયર? તો હવે એનું થોડુંક થિયરી આપી છે એ આપણે જોઈ લઈએ. તો હિયર કેમિકલ પ્રોપર્ટીમાં ઓક્સિડેશન સ્ટેટ એન્ડ ટ્રેન્ડ્સ ઇન કેમિકલ રિએક્ટિવિટી. તો ફર્સ્ટ એ લોકોએ કીધું છે કે એનું NH2NP4 તો જનરલ ઓક્સિડેશન સ્ટેટ છે કેવું આવશે -2 અને ઓક્સિજન ઇલેક્ટ્રોનેગેટિવિટી મોર હોય એટલે -2 આવશે. સ્પેશિયલ કેસમાં એનો ઓક્સિડેશન સ્ટેટ +1 અને +2 આપણે કીધું OF2 અને O2F2ની અંદર આવશે. પેરોક્સાઇડની અંદર એનો ઓક્સિડેશન સ્ટેટ છે આપણને કેટલું મળે છે -1. Another, if we are going from top to bottom તો ઓક્સિડેશન સ્ટેટ +2, +4 અને +6 થી ઓબ્ટેન થશે કારણ કે આની અંદર કઈ ઓર્બિટલ આવે છે D ઓર્બિટલ. તો D ઓર્બિટલ જે છે આવશે એટલા માટે એક્સાઇટેડ સ્ટેટમાં થઈને એનો ઓક્સિડેશન સ્ટેટ +2 અને +4, +6 છે ઓલ્સો પોસિબલ છે એ થાય છે. બટ +4 અને +6 આવે ત્યારે એનો કોવેલેન્ટ કેરેક્ટરિસ્ટિક છે એ શું થશે ઇન્ક્રીઝ થતી જશે. આની અંદર પોલોનિયમ જે છે એની અંદર -2 ઓક્સિડેશન સ્ટેટ છે આપણને ઓબ્ટેન થતો નથી જનરલી. સ્પેશિયલ કેસમાં ક્યારેક જોવા મળે બાકી -2 નહીં થાય કારણ કે એની ઇલેક્ટ્રોનેગેટિવિટી છે એ શું થશે ટોપ ટુ બોટમ આવીએ તો ડિક્રીઝ થતી જાય છે. અનધર હિયર ધીસ વન ઇઝ આપણે જે છે કીધું કે અહીંયા જે છે +4 ઓક્સિડેશન સ્ટેટ છે +6 છે ઓબ્ટેન થતો નથી. એવી રીતે અહીંયા ટોપ ટુ બોટમ આવીએ એમ +6 ઓક્સિડેશન સ્ટેટ છે એની પોસિબિલિટી લેસ થતી જાય છે. દેટ વન ઇઝ ડ્યુ ટુ ઇનર્ટ પેર ઇફેક્ટ. આપણે અહીંયા જે છે NH2 અને NP6 અહીંયા તો D ઓર્બિટલ છે જ નહીં, પછી અહીંયા D અને F ઓર્બિટલ છે અહીંયા એન્ટર થતી જશે અને D અને F ઓર્બિટલ એન્ટર થાય એટલે સ્ક્રીનિંગ ઇફેક્ટ છે કેવી થશે લેસ થશે. તો NS છે એ ઓર્બિટલનું એટ્રેક્શન છે કેવું થશે મોર થશે. મોર થાય એટલે અહીંયાથી ઇલેક્ટ્રોન રિમૂવ કરવું શું થઈ જશે ડિફિકલ્ટ થશે NP4. તો આ 4 ઇલેક્ટ્રોન છે રિમૂવ થઈ જાય તો આની વેલેન્સી ઓક્સિડેશન સ્ટેટ છે કેટલો થશે +4.
+6 થવું હોય તો શું થવું જોઈએ? અહીંયાથી 4 અને અહીંયાથી 2, 6 ઇલેક્ટ્રોન છે રિમૂવ થઈ જાય. તો અહીંયા છે ડ્યુ ટુ ઇનર્ટ પેર ઇફેક્ટ. ઇનર્ટ પેર ઇફેક્ટ ક્યારે થશે કે કોની એન્ટ્રી થાય? ડી અને એફ ઓર્બિટલ. એની સ્ક્રીનિંગ ઇફેક્ટ લેસ છે તો NSના ઇલેક્ટ્રોનનું સેન્ટર સાઇડ એટ્રેક્શન વધી જાય. તો અહીંયાથી કેટલા ઇલેક્ટ્રોન રિમૂવ થશે? ઓનલી 4. તેનો ઓક્સિડેશન સ્ટેટ છે કેવો થશે? +4. વન મોર થિંગ કે સલ્ફર જે છે એની અંદર ઓક્સિડેશન સ્ટેટ આપણે SO2 સિમ્પલ સલ્ફર જે છે એ કેવું આવશે? -2 એટલે 8 ઇલેક્ટ્રોન થઈ ગયા એની અંદર. અહીંયા જે છે તમે જો તો 4 અને 2 ઇલેક્ટ્રોન એન્ટર થઈ ગયા. તો ઓક્ટેટ કરો તો 8 ઇલેક્ટ્રોન થયા. SO2 તો એની અંદર એનો ઓક્સિડેશન સ્ટેટ છે કેટલો થશે? +4. SO3 તો એનો ઓક્સિડેશન સ્ટેટ છે કેટલો થશે? +6. SO2 is used as a reducing agent. Because SO2 is converted into SO3. અહીંયા +4 માંથી અહીંયા ઓક્સિડેશન સ્ટેટ કેવું થઈ ગયો? +6. પોતાનું ખુદનું ઓક્સિડેશન થયું, નેબરનું શું કરશે? રિડક્શન. તો ઇટ ઇઝ નોન એઝ રિડ્યુસિંગ એજન્ટ. અને ઇટ ઇઝ વર્ક એઝ અ રિડ્યુસિંગ એજન્ટ. એટ ધેટ ટાઈમ SO2 is converted into SO3. Dioxide is converted into trioxide. Here this one is also work as a SO2 disproportionate reaction. It will give disproportionate reaction. તો આ જે SO2 જે છે એની અંદર એનો ઓક્સિડેશન સ્ટેટ જે છે એ કેટલો છે? +4. સમટાઈમ્સ ડિક્રીઝ થાય અને ઓક્સિડેશન સ્ટેટ -2 થાય તો શું થશે? રિડક્શન. ઇન્ક્રીઝ થાય ઓક્સિડેશન સ્ટેટ +6 થાય તો ઓક્સિડેશન. તો બોથ વિલ ટેક પ્લેસ, ઓક્સિડેશન એન્ડ રિડક્શન. એટલે શું કહેવાશે? ડિસપ્રોપોર્શનેટ નેચર. ઓકે. અનધર સલ્ફર જે છે એની અંદર આપણે SO2 કીધું, SO3 કીધું, બટ SO4 છે ઇઝ નોટ પોસિબલ. કારણ કે અહીંયા એનો ઓક્સિડેશન સ્ટેટ કેટલો થઈ જાય? +8. +8 છે પોસિબલ નથી. કારણ કે અહીંયા જે છે NH2NP4 એટલે 4 અને 2, 6 ઇલેક્ટ્રોન મેક્સિમમ છે રિમૂવ થાય. તો અહીંયા +8 છે પોસિબલ નથી. એટલા માટે આપણે SO4 નથી લેતા, પણ શું લઈએ છીએ? SO4 2-. એટલે અહીંયા એનો ઓક્સિડેશન સ્ટેટ છે કેટલો થઈ જશે? +6. ક્લિયર? તો આ બધું બેઝિક ઇન્ફોર્મેશન છે, આપણને ખબર હોવી જોઈએ. ક્લિયર? તો તમારે તો આટલું યાદ રાખવાનું છે. એનોમોલસ બિહેવિયર ઓફ ઓક્સિજન. ઓક્સિજન છે એનું બિહેવિયર જે છે આ ગ્રુપના એલિમેન્ટ છે 16 ગ્રુપના એલિમેન્ટ્સ કરતાં કેવું આવશે? ડિફરન્ટ આવશે. સો દેટ વન ઇઝ ડ્યુ ટુ સમ રીઝન. 4 પોઈન્ટ છે એ લોકો આપ્યું છે. ફર્સ્ટ છે દેટ વન ઇઝ વેરી સ્મોલ ઇન સાઇઝ. ટોપ ટુ બોટમ આવીએ એટલે એટોમિક રેડિયસ ઓર આયોનિક રેડિયસ છે શું થશે? ઇન્ક્રીઝ. તો આ બધા સૌથી સ્મોલ સાઇઝ છે કોની હશે? ઓક્સિજન. ઇલેક્ટ્રોનેગેટિવિટી છે કેવી આવશે? મોર. ટોપ ટુ બોટમ આવીએ તો ઇલેક્ટ્રોનેગેટિવિટી છે એ શું થશે? ડિક્રીઝ થશે. થર્ડ H2O એની અંદર જે છે ઓક્સિજન છે હાઇડ્રોજન સાથે કમ્બાઈન થાય તો આપણે શું કહીએ છીએ? H2O હાઇડ્રાઇડ્સમાં. અને સલ્ફર કમ્બાઈન થાય તો શું થશે? H2S. આની ઇલેક્ટ્રોનેગેટિવિટી મોર છે અને સાઇઝ છે એ કેવી છે? સ્મોલ છે. સો ડ્યુ ટુ ઇલેક્ટ્રોનેગેટિવિટી એન્ડ સ્મોલ સાઇઝ H2O ફોર્મ ઇન્ટરમોલિક્યુલર H બોન્ડ. H2O છે એની અંદર શું ફોર્મ થાય છે? ઇન્ટરમોલિક્યુલર H બોન્ડ. આની અંદર ઇન્ટરમોલિક્યુલર H બોન્ડ ફોર્મ થશે નહીં, અહીંયા ફોર્મ થશે. કઈ રીતે? આ HOH. ઓક્સિજન ઇલેક્ટ્રોનેગેટિવિટી મોર તો ઇલેક્ટ્રોન છે પહેલાં અહીંયા ટ્રેક કરે એટલે અહીંયા -ડેલ્ટા +ડેલ્ટા -ડેલ્ટા અને અહીંયા આની પાસે કેટલા ઇલેક્ટ્રોન હશે? 4. સેકન્ડ આ રીતે HOH +ડેલ્ટા -2 ડેલ્ટા લોન પેર ઓફ ઇલેક્ટ્રોન. અને ઇન્ટરમોલિક્યુલર H બોન્ડ છે એની અંદર આપણે શું કીધું છે? નેગેટિવલી ચાર્જ ઓફ 1 ઇલેક્ટ્રોન છે એની લોન પેર અને અનધર પોઝિટિવલી ચાર્જ ઓફ હાઇડ્રોજન. બિટવીન ધીસ ટુ એટ્રેક્શન થાય ઇટ ઇઝ નોન એઝ ઇન્ટરમોલિક્યુલર H બોન્ડ. તો અહીંયા શું ફોર્મ થશે? ઇન્ટરમોલિક્યુલર H બોન્ડ. અહીંયા ઇન્ટરમોલિક્યુલર H બોન્ડ છે ફોર્મ થતો નથી. અનધર એબ્સન્સ ઓફ ડી ઓર્બિટલ.
બાકીના બધા જ એલિમેન્ટ છે સલ્ફર, સેલેનિયમ, ટેલુરિયમ, પોલોનિયમ બધામાં ડી ઓર્બિટલ છે પ્રેઝન્ટ હશે. પણ અહીંયા જે છે ડી ઓર્બિટલ ઇઝ નોટ પ્રેઝન્ટ. તો આની જે છે લિમિટ્સ ઇટ્સ કોવેલેન્સી છે મેક્સિમમ કેટલી થશે? 4 થશે. ઓલાની અંદર છે કેટલું થશે? 6 થશે. ક્લિયર? તો ખાસ છે તમારે યાદ રાખવાનું છે 4 પોઈન્ટ્સ. ફર્સ્ટ છે કેવું આવશે? ઓક્સિજન સાઇઝ છે કેવી છે? સ્મોલ છે. ઇલેક્ટ્રોનેગેટિવિટી મોર છે. ઇટ ફોર્મ ઇન્ટરમોલિક્યુલર H બોન્ડ ડ્યુ ટુ ધીસ 2 પોઈન્ટ. અને ફોર્થ એબ્સન્સ ઓફ ડી ઓર્બિટલ કોવેલેન્સી કેટલી થશે? 4. બાકીના એલિમેન્ટ છે એની વેલેન્સી છે કેટલી થાય છે? 6. કારણ કે ડી ઓર્બિટલ છે એમાં યુઝ આવશે. અહીંયા ડી ઓર્બિટલ એબ્સન્ટ છે. 15 ગ્રુપ છે એની જેમ પોઈન્ટ આપણે ડિસ્કસ કરવા હોય તો આ ઓનલી શું ફોર્મ કરશે? પી પાઈ બોન્ડ ફોર્મ કરશે. રિમેનિંગ છે એની અંદર પી પાઈ ડી પાઈ બોન્ડ છે ઓલ્સો પોસિબલ થશે. ક્લિયર? નાઉ reactivity with hydrogen. So here reaction with hydrogen. હાઇડ્રાઇડ્સ કહીએ છીએ. EH2 થી આપણે રિપ્રેઝન્ટ કરીએ છીએ જનરલ ફોર્મ્યુલા. ઓક્સિજન છે હાઇડ્રોજન સાથે કમ્બાઈન થાય એટલે શું ફોર્મ થશે? H2O. સલ્ફર H2S, પછી H2Se, H2Te અને H2PO પોલોનિયમ. બધા હાઇડ્રાઇડ્સ છે અહીંયા ફોર્મ થશે. નાઉ હિયર ઇફ વી આર કમિંગ ફ્રોમ ટોપ ટુ બોટમ તો એટોમિક રેડિયસ છે એ શું થશે? ઇન્ક્રીઝ થશે. તો ઓક્સિજન જે છે એની એટોમિક રેડિયસ છે એ આ રીતે હશે. તો એની સાથે અહીંયા હાઇડ્રોજન છે એટેચ હશે. તો આ બોન્ડ છે કેવા હશે? સ્ટ્રોંગ હશે. ઓક્સિજન ઇલેક્ટ્રોનેગેટિવિટી મોર છે અને સાઇઝ કેવી છે? સ્મોલ છે. ઓક્સિજનથી સલ્ફર આવીએ તો એની સાઇઝ છે એ શું થશે? ઇન્ક્રીઝ થશે. ઇલેક્ટ્રોનેગેટિવિટી છે એ શું થશે? ડિક્રીઝ થશે આ રીતે બોન્ડમાં. તો આ બોન્ડ છે કેવો થશે? વીક થશે. સેલેનિયમ આવે તો હજી એની અંદર સાઇઝ છે એ શું થશે? ઇન્ક્રીઝ થશે. ઇલેક્ટ્રોનેગેટિવિટી ડિક્રીઝ થશે. ટેલુરિયમ છે તો એની અંદર હજી સાઇઝ ઇન્ક્રીઝ થાય તો ઇલેક્ટ્રોનેગેટિવિટી છે એ શું થશે? ડિક્રીઝ થાય. તો ઇફ વી આર કમિંગ ફ્રોમ ટોપ ટુ બોટમ their atomic size છે એ શું થશે? ઇન્ક્રીઝ થાય. તો હિયર ધીસ વન ઇઝ ઇલેક્ટ્રોનેગેટિવિટી છે એ શું થશે? ડિક્રીઝ થશે. તો બોન્ડ છે કેવો થશે? વીક થશે. બોન્ડ વીક થાય તો બોન્ડ બ્રેક કરવા માટે એનર્જી છે એ રિક્વાયર કેવી થઈ જશે? લેસ થઈ જશે. તો હિયર ડિસોસિએશન એન્થલ્પી જે છે એ કેવી થશે? લેસ થશે. તો હિયર ડિસોસિએશન એન્થલ્પી ફ્રોમ ટોપ ટુ બોટમ છે એ શું થશે? ડિક્રીઝ થશે. હાઇડ્રાઇડ્સ ઓફ 16 ગ્રુપ ડિસોસિએશન એન્થલ્પી વેલ્યુ પણ આપણને એ લોકોએ ટેબલમાં આપેલી જ છે. તો હિયર ડિસોસિએશન એન્થલ્પી જે છે એ શું થશે? ડિક્રીઝ થશે. ડિસોસિએશન એન્થલ્પી છે એ ડિક્રીઝ થાય તો હિયર થર્મલ સ્ટેબિલિટી છે ઓલ્સો શું થશે? ડિક્રીઝ થશે. તો સેકન્ડ પોઈન્ટ thermal stability also decreases. So here dissociation enthalpy decreases and thermal stability is also decreases. કારણ કે આ રીતે છે EH. તો આ બોન્ડ બ્રેક કરવા એનર્જી ઇઝ રિક્વાયર મોર. ઇટ ઇઝ થર્મલ સ્ટેબિલિટી. તો થર્મલ સ્ટેબિલિટી અહીંયા શું થાય છે? ડિક્રીઝ થાય છે. તો ટોપ ટુ બોટમ આવીએ તો થર્મલ સ્ટેબિલિટી ડિક્રીઝ થાય તો એમાંથી હાઇડ્રોજન છે ઇઝીલી રિલીઝ થાય. હાઇડ્રોજન રિલીઝ થાય તો ટેન્ડન્સી ટુ રિલીઝ હાઇડ્રોજન ઇટ ઇઝ નોન એઝ એસિડિટી, એસિડિક નેચર. તો ટોપ ટુ બોટમ આવીએ એમાં હાઇડ્રોજન છે ઇઝીલી રિલીઝ થાય તો એસિડિટી છે એ શું થશે? ઇન્ક્રીઝ થશે. તો આ જે બધા હાઇડ્રાઇડ્સ છે એની એસિડિટી ટોપ ટુ બોટમ છે એ શું થશે? ઇન્ક્રીઝ થશે. Another, what is oxidation reaction? During chemical reaction, oxygen is added or hydrogen is removed. It is known as oxidation reaction. અને ખુદનું ઓક્સિડેશન થાય તો નેબરનું શું થશે? રિડક્શન. તો ઇટ ઇઝ નોન એઝ રિડ્યુસિંગ એજન્ટ ઓર રિડ્યુસિંગ પ્રોપર્ટી. તો ટોપ ટુ બોટમ આવીએ તો હાઇડ્રોજન ઇઝીલી રિલીઝ થાય તો ઓક્સિડેશન કેવું થશે? ઇઝીલી. તો ઇટ ઇઝ વર્ક એઝ એ રિડ્યુસિંગ એજન્ટ. તો હિયર રિડ્યુસિંગ પ્રોપર્ટી also increases. તો એની રિડ્યુસિંગ પ્રોપર્ટી જે છે એ શું થાય છે? ઇન્ક્રીઝ થાય છે. વન મોર આપણે પોઈન્ટ છે અહીંયા ડિસ્કસ કરીએ છીએ. દેટ વન ઇઝ ધ ડાયપોલ મોમેન્ટ. ડાયપોલ મોમેન્ટ મ્યુ ઇક્વલ ટુ
Q into D. Q એટલે શું થશે? ચાર્જ, એન્ડ D એટલે ડિસ્ટન્સ. તો અહીંયા આપણે વન ન્યૂ પોઈન્ટ છે ડિસ્કસ કરીશ. મોડ્યુલમાં નથી, એનસીઆરટીમાં, બટ ફોર કોમ્પિટિટિવ એક્ઝામ. તો ડાયપોલ મોમેન્ટ જે છે દેટ વન ઇઝ કે HNCl હાઇડ્રોજન એન્ડ ક્લોરીન બોન્ડ ફોર્મ થાય તો ઇલેક્ટ્રોનેગેટિવિટી કોની મોર હોય? ક્લોરીન. ઇલેક્ટ્રોન પેર આ સાઇડ શિફ્ટ થાય માઇનસ ડેલ્ટા એન્ડ પ્લસ ડેલ્ટા. તો ડાયપોલ મોમેન્ટ જે છે દેટ વન ઇઝ મ્યુ ઇક્વલ ટુ ચાર્જ ઇન્ટુ ડિસ્ટન્સ. ટોપ ટુ બોટમ આવી એટલે ચાર્જ એટલે ઇલેક્ટ્રોનેગેટિવિટી છે એ શું થશે? ડિક્રીઝ થશે. તો હિયર ડાયપોલ મોમેન્ટ ઓલ્સો ડિક્રીઝિસ ફોર ટોપ ટુ બોટમ ફોર ધીસ હાઇડ્રાઇડ્સ. આપણે હાઇડ્રાઇડ્સ જ ડિસ્કસ કરીએ છીએ. તો ટોપ ટુ બોટમ આવીએ તો એની ડાયપોલ મોમેન્ટ છે એ શું થશે? ડિક્રીઝ થશે. ક્લિયર? તો ધીસ વન ઇઝ પોઈન્ટ યુ ટુ રિમેમ્બર. ડિસોસિએશન એન્થલ્પી શું થશે? ડિક્રીઝ. થર્મલ સ્ટેબિલિટી ઇઝ ઓલ્સો ડિક્રીઝ. એસિડિટી ઇન્ક્રીઝ. રિડ્યુસિંગ પાવર ઇઝ ઓલ્સો ઇન્ક્રીઝ. એન્ડ ડાયપોલ મોમેન્ટ છે એની અંદર શું થાય છે? ડિક્રીઝ થાય છે. નાઉ વી હેવ ટુ ડિસ્કસ મેલ્ટિંગ પોઈન્ટ એન્ડ બોઇલિંગ પોઈન્ટ. હવે આપણે કયું ડિસ્કસ કરીએ છીએ? મેલ્ટિંગ પોઈન્ટ એન્ડ બોઇલિંગ પોઈન્ટ. તો H2O જે છે એની અંદર આપણે કીધું કે શું ફોર્મ થશે? ઇન્ટરમોલિક્યુલર H બોન્ડ. તો આ બધા જે કમ્પાઉન્ડ છે એની કમ્પેરિઝનમાં H2O છે એનું મેલ્ટિંગ પોઈન્ટ એન્ડ બોઇલિંગ પોઈન્ટ છે એ શું થશે? હાઈએસ્ટ થશે. બાકી બધાની અંદર જે છે as the molecular masses increases melting point and boiling point છે એ શું થશે? ઇન્ક્રીઝ થશે. તો આની અંદર હાઈએસ્ટ જે છે મેલ્ટિંગ પોઈન્ટ ઓર બોઇલિંગ પોઈન્ટ છે એ કોનો આવશે? H2O નો આવશે. પછી આનો આવશે H2PO, H2TE, H2SE and H2S. ઓકે. અહીંયા મોલિક્યુલર માસ આપણે કર્યું હતું, મેં આગળ એક્સપ્લેન કર્યું હતું. બોઇલિંગ પોઈન્ટ ઇઝ ડાયરેક્ટલી પ્રોપોર્શનલ ટુ વાન ડર વાલ્સ ફોર્સ ઓફ એટ્રેક્શન એન્ડ વાન ડર વાલ્સ ફોર્સ ઓફ એટ્રેક્શન ડિપેન્ડ્સ અપોન મોલિક્યુલર માસ. તો મોલિક્યુલર માસ છે અહીંયા શું થશે? ઇન્ક્રીઝ થશે. એન્ડ melting point is depends upon packing efficiency. So that one is both are here, melting point and boiling point છે increase થશે. બટ આ બધામાં હાઈએસ્ટ છે કોનું આવશે? H2O. That one is due to intermolecular H bond. પછી કયું આવશે? H2PO, H2TE, H2SE અને H2S. ગ્રાફમાં આપણે ચેક કરી લઈએ. તો અહીંયા ગ્રાફ આપણે પ્લોટ કરીએ આ રીતે. મેલ્ટિંગ પોઈન્ટ ઓર બોઇલિંગ પોઈન્ટ. અને અહીંયા આપણે એટોમિક નંબર અથવા આપણા કમ્પાઉન્ડ લઈએ. તો હાઈએસ્ટ જે છે એ કયું આવશે? H2O. પછી જે છે એ કયું આવશે? H2S. પછી H2TE, સોરી H2SE. પછી કયું આવશે? H2TE. તો આ રીતે જે છે એ શું થશે? ઇન્ક્રીઝ થશે. ક્લિયર? પોલોનિયમ જનરલી રેડિયો એક્ટિવ છે એટલે એ લોકો નથી લેતા અને વેલ્યુ પણ આપણને ટેબલમાં ગિવન છે. ક્લિયર? તો હવે ખાસ મેઇન પોઈન્ટ છે તમે નોટ ડાઉન કરી રાખજો હોય તો આ કોપી કરી લેજો. બરાબર? ડિસોસિએશન એન્થલ્પી શું થશે? ડિક્રીઝ. થર્મલ સ્ટેબિલિટી ડિક્રીઝ. એસિડિટી ઇન્ક્રીઝ. રિડ્યુસિંગ પાવર ઇન્ક્રીઝ. ડાયપોલ મોમેન્ટ ડિક્રીઝ. મેલ્ટિંગ પોઈન્ટ એન્ડ બોઇલિંગ પોઈન્ટ ઇન્ક્રીઝ. બટ એની અંદર એક્સેપ્શનલ હાઈએસ્ટ કયું આવશે? H2O. અને પછી જે છે એ બધું કયું આવશે? ઇન્ક્રીઝિંગ ઓર્ડરમાં આવશે. ક્લિયર? જો ટેબલ આપેલું છે એની અંદર મેલ્ટિંગ પોઈન્ટ, બોઇલિંગ પોઈન્ટ, ડિસોસિએશન એન્થલ્પી એ બધી વેલ્યુ આપી છે જે આપણે ડિસ્કસ કરી હાઇડ્રેટ્સ માટે. ગ્રુપ 16 જે છે ઓક્સિજન સાથે કમ્બાઈન થઈને 2 ટાઈપ ઓફ ઓક્સાઇડ છે પ્રોડ્યુસ કરે છે. વન ઇઝ EO2 એન્ડ અનધર ઇઝ EO3. ડાયોક્સાઇડ અને આ કયું થશે? ટ્રાયોક્સાઇડ. આપણે એટેચ કરીએ 2 ઓક્સિજન છે, ઓક્સિજન સાથે એટેચ થાય તો શું થઈ જાય? ઓઝોન થઈ જશે. સલ્ફર હોય તો SO2, સિલેનિયમ ડાયોક્સાઇડ, ટેલુરિયમ ડાયોક્સાઇડ. પોલોનિયમ રેડિયો એક્ટિવ છે એટલા માટે આપણે લખતા નથી, પણ એની અંદર એવું પોસિબલ થાય. આની અંદર here this one is if we are coming from top to bottom, SO2 to TeO2, reducing nature છે શું થશે? ડિક્રીઝ થશે. નેચર. અને TeO2 ખાસ યાદ રાખજો, ઇટ ઇઝ વર્ક એઝ એ ઓક્સિડાઇઝિંગ એજન્ટ. એ કઈ રીતે વર્ક કરશે? ઓક્સિડાઇઝિંગ એજન્ટ.
અનધર ટ્રાયોક્સાઇડની અંદર SO2, SO3 ઓલ્સો પોસિબલ છે. આની અંદર હવે નહીં થાય ઓક્સિજન મોર એડ. SeO2 and SeO3, TeO2 and TeO3. તો આ 3 માટે dioxide and trioxide both are possible and both are acidic in nature. both are છે dioxide and trioxide છે 16 ગ્રુપના એલિમેન્ટ્સ, એનો નેચર જે છે એ કેવો થશે? એસિડિક. તો નાવ reactivity with oxygen, this much only you have to remember. 2 ઓક્સિજન સાથે કમ્બાઇન થઈને ઇટ પ્રોડ્યુસ ડાયોક્સાઇડ, 3 હોય તો શું કહેવાશે? ટ્રાયોક્સાઇડ. ઓઝોન SO2, SeO2 અને TeO2. અહીંયા જે છે SO3, SeO2 અને TeO2. SO2 વાળા જે છે એમાં ટોપ ટુ બોટમ આવે તો રિડ્યુસિંગ નેચર છે એ શું થશે? ડિક્રીઝ થશે. અને TeO2 ઇઝ વર્ક એઝ ઓક્સિડાઇઝિંગ એજન્ટ. ખાસ અંડરલાઇન કરી રાખજો MCQ માટે. અને આના જે ઓક્સાઇડ છે એ પોસિબલ છે. બોથ ધ ઓક્સાઇડ્સ આર એસિડિક ઇન નેચર. ઓકે, રિએક્ટિવ ટુવર્ડ્સ ધ હેલોજન્સ. તો અહીંયા 16 ગ્રુપ છે એનું આપણે રિએક્શન કોની સાથે કરીએ છીએ? હેલોજન્સ. થ્રી ટાઈપ ઓફ છે હેલાઇડ્સ ફોર્મ કરશે. EX2 એટલે શું થશે? ડાયહેલાઇડ. EX4 એટલે ટેટ્રાહેલાઇડ. એન્ડ EX6 એટલે શું થશે? હેક્સાહેલાઇડ. આ જે હેક્સાહેલાઇડ છે ડિફરન્ટ ટાઈપ ઓફ હેક્સાહેલાઇડ. એમાં ફ્લોરિન હેક્સાહેલાઇડ છે એ કેવું થશે? મોસ્ટ સ્ટેબલ થશે. એમાં આપણે એક્ઝામ્પલ લઈએ તો કયું આવશે? SF6. ડ્યુ ટુ લેસ સ્ટીયરિક હિન્ડ્રન્સ, એની અંદર હિન્ડ્રન્સ છે લેસ હોય એટલે સ્ટેબિલિટી છે કેવી થશે? મોર થશે. હમણાં હું છે એક્સપ્લેન કરું છું તમને. અનધર આ જે બધા હેલોજન છે એની અંદર ફ્લોરિન, ક્લોરિન, બ્રોમિન, આયોડિન, સ્ટેબિલિટી ઓર્ડર છે આ આવશે. ફ્લોરિન સાથે એટેચ થાય આ હેલોજન એલિમેન્ટ્સ તો એ મોસ્ટ સ્ટેબલ થશે, પછી એની સ્ટેબિલિટી ડિક્રીઝ થશે. આની અંદર SF4, it is gaseous in nature. SeF4, liquid in nature. And TeF4, કયું આવશે? solid in nature. ક્લિયર? હવે જો આ કઈ રીતે ફોર્મ થયું તમને એક્સપ્લેન કરું છું. ફર્સ્ટ આપણે ઓક્સિજન છે એ જોઈ લઈએ, કારણ કે એનો આપણે યુઝ આવશે. ઓક્સિજન જે છે 8 નંબર, 1s2, 2s2, 2p4. તો આ S છે એમાં કેટલા ઇલેક્ટ્રોન છે? 2. Pમાં 4. તો અહીંયા વેલેન્સી છે કેટલી થશે? 2. તો 2 ઓક્સિજન સાથે આ કમ્બાઈન થાય, ઓક્સિજન 2 હાઇડ્રોજન સાથે અહીંયા બોન્ડ ફોર્મ કરે તો આ હાઇબ્રિડાઇઝેશન છે એ કયું થશે? sp3. પણ 2 અહીંયા છે એ શું આવશે? લોન પેર. એટલે આ રીતે આવશે ઓક્સિજન, હાઇડ્રોજન, હાઇડ્રોજન અને અહીંયા લોન પેર. એકોર્ડિંગ ટુ વેસ્પર પ્રિન્સિપલ અહીંયા શ્રિંક થાય ને એટોમિક રેડિયસ ડિક્રીઝ થાય, દેટ યુ નો. તો અહીંયા જે છે વેલેન્સી આપણે કેટલી કીધી? 2. અને આ 2 છે એ લોન પેર પાર્ટિસિપેન્ટ થાય, હાઇબ્રિડાઇઝેશન કયું થશે? sp3. હવે સલ્ફર લઈએ તો સલ્ફર છે એટોમિક નંબર 16. 1s2, 2s2, 2p6, 3s2, 3p3 એન્ડ 3d છે એ કેવી આવશે? 0. ખાસ ત્યાંથી જોજો અહીંયા જે છે કેટલા ઇલેક્ટ્રોન છે? 2. Pમાં 3p4, 1, 2, 3 અને 4. તો અહીંયા જે છે ડાયહેલાઇડ હોય તો અહીંયા કેટલા ફ્લોરિન એટેચ થશે? 2 હેલોજન ગ્રુપ છે એટેચ થાય. અને આની જેમ જ આનું હાઇબ્રિડાઇઝેશન છે કયું થશે? sp3. sp3 હોય એટલે શેપ છે એનો કયો થશે? ટેટ્રાહેડ્રલ. બટ તમે એનું સ્ટ્રક્ચર ડ્રો કરો તો અહીંયા જે છે સપોઝ સલ્ફર, ફ્લોરિન, ફ્લોરિન, આ જે 2 છે એ લોન પેર છે તો ટેટ્રાહેડ્રલ છે એના માટે આપણે આ 2 કવર કરી લઈએ તો આ શેપ છે કયો થઈ જશે? બેન્ડ શેપ કહીએ છીએ, બેન્ડ સ્ટ્રક્ચર છે કહેવાય. તો આપણે આ લોન પેર કન્સિડર ન કરીએ તો એનો શેપ છે કેવો થઈ જશે? બેન્ટ શેપ. હવે 1 ઇલેક્ટ્રોન છે અહીંયા 3d જે છે એ કેવી છે? વેકેન્ટ છે. 1 ઇલેક્ટ્રોન છે આપણે 3p માંથી અહીં શિફ્ટ કરી દઈએ તો સલ્ફર 16,
1s2, 2s2, 2p6, 3s2, 3p3 અને 3d1. તો આની અંદર લોન પેર. આ 3 માં 1 1. અહીંયા ડી માં 1. તો કેટલી વેલેન્સી થઈ ગઈ? 4. સપોઝ અહીંયા 4 ફ્લોરિન છે એ એટેચ થાય અને આ લોન પેર છે પાર્ટિસિપેન્ટ થાય, એટલે કયું હાઇબ્રિડાઇઝેશન થશે? sp3d. 1 s ઓર્બિટલ, 3 p ઓર્બિટલ એન્ડ 1 d ઓર્બિટલ. એનો શેપ છે કેવો થશે? ટ્રાઇગોનલ બાયપિરામિડલ. આની પહેલાના ગ્રુપમાં મેં એક્સપ્લેન કર્યું હતું, શેપ છે ટ્રાઇગોનલ બાયપિરામિડલ. બટ અહીંયા 1 છે કેવી છે? લોન પેર છે, તો શેપ છે કયો થઈ જશે? શીસો આપણે કહીએ છીએ. જો આ રીતે થશે, અહીંયા સલ્ફર, ફ્લોરિન, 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 ફ્લોરિન અને અહીંયા શું આવશે? લોન પેર. તો આને આપણે કવર કરી દઈએ. આખું ટ્રાઇગોનલ બાયપિરામિડલ છે પણ લોન પેર કવર કરી દઈએ તો શેપ છે કયું થશે? સીસો. હજી 1 મોર ઇલેક્ટ્રોન જે છે 3s માંથી આપણે ક્યાં શિફ્ટ કરી દઈએ? 3d માં. તો એનું કોન્ફિગરેશન 1s2, 2s2, 2p6, 3s1, 3p3 and 3d2. s માં કેટલો ઇલેક્ટ્રોન છે? 1. Now p માં સેકન્ડ એન્ડ થર્ડ. d માં કેટલા છે? 2. આ 1 અને હિયર 2. તો અહીંયા હાઇબ્રિડાઇઝેશન છે કયું થશે? sp3d2. કેટલા ફ્લોરિન એટેચ થશે? 6. 1, 2, 3, 4, 5 and 6. શેપ છે કયો થશે? ઓક્ટાહેડ્રલ. શેપ છે કયો થશે? ઓક્ટાહેડ્રલ. આ રીતે 1 છે સલ્ફર સેન્ટરમાં હોય તો 4 કોર્નર્સમાં શું આવશે? ફ્લોરિન. 1 above 90 ડિગ્રી અને 1 below 90 ડિગ્રી. આ રીતે 3 dimensional ઇફેક્ટ છે ઓલ્સો વી કેન ગીવ. ક્લિયર? તો ધીસ વન ઇઝ ડાયહેલાઇડ. આ જે છે એ શું ફોર્મ કરે છે? ડાયહેલાઇડ. અને ડાયહેલાઇડ છે એમાં એક્સેપ્ટ સિલેનિયમ all that elements form that one is dichloride and dibromide. Point છે યાદ રાખજો, dibromide અને dichloride છે except selenium all છે એ પ્રોડ્યુસ કરશે. અહીંયા જે છે sp3 હાઇબ્રિડાઇઝેશન શેપ કેવો થશે? બેન્ડ શેપ. ટેટ્રાહેલાઇડમાં sp3d શેપ કયો થશે? સીસો. અને હિયર sp3d2 હેક્સાહેલાઇડ શેપ છે કયો થશે? ઓક્ટાહેડ્રલ થશે. વન મોર થિંગ, આ ડાયહેલાઇડ, આ ટેટ્રાહેલાઇડ અને આ શું થઈ જશે? હેક્સાહેલાઇડ. અનધર મોનોહેલાઇડ એટલે સિંગલ એની અંદર હેલોજન એટેચ થાય ને શું કહેવાશે? મોનોહેલાઇડ. તો મોનોહેલાઇડ એના એક્ઝામ્પલ આપ્યા છે એ લોકોએ S2F2. એટલે આ 2 ફ્લોરિન છે પણ સલ્ફર એ કેટલા છે? 2. એટલે એ મોનોહેલાઇડ છે કીધું કે 1 સલ્ફર 1 ફ્લોરિન સાથે એટેચ થાય. એનો જે શેપ આપણે ડ્રો કરીએ તો આ રીતે થશે S S F F. એટલે આને શું કીધું છે? મોનોહેલાઇડ. અનધર એક્ઝામ્પલ જે છે H2Cl2, H2Br2. Another example also we can write Se2Cl2 and Se2Br2. આપણે કીધું આના ડાયહેલાઇડ પોસિબલ નથી બટ મોનોહેલાઇડ તો પોસિબલ છે. હવે આની એક કેરેક્ટરિસ્ટિક છે કે આ જે મોનોહેલાઇડ છે they are work as a disproportionate એટલે એની અંદર શું થશે? ઓક્સિડેશન એન્ડ રિડક્શન. જો એક્ઝામ્પલ લઈએ 2 Se2Cl2 ડિકમ્પોઝિશન થશે કન્વર્ટ SeCl4 પ્લસ what is remaining?
આપણી પાસે એસી છે એ 1 યુઝ થઈ ગયું, 3 મોલ્સ છે રિમેનિંગ એટલે 3 એસી. અહીંયા ક્લોરીન ઓક્સિડેશન સ્ટેટ -1 એટલે એસી છે એ કેવું થઈ જશે +1. અહીંયા જે છે ક્લોરીન છે -1 એટલે -4 એટલે આ જે છે એ કેટલું થશે +4. અને અહીંયા ઓક્સિડેશન સ્ટેટ છે એ શું થશે 0. તો +1 માંથી +4 એટલે આ ઇન્ક્રીઝ થયું એટલે આ કયું કહેવાશે ઓક્સિડેશન. અને આ +1 માંથી 0 એટલે અહીંયા શું થશે રિડક્શન. તો ઓક્સિડેશન એન્ડ રિડક્શન both the reaction will take place, so it is known as disproportionate reaction. ક્લિયર? તો એવું હોય તો બોર્ડ વર્ક છે એનું સ્ક્રીનશોટ લઈ લેજો અથવા તો કોપી કરી લો. મેક્સિમમ બધો ટોપિક છે મેં આની અંદર કવર કરી લીધા છે. ક્લિયર? અને આ જે છે આપણે કોના માટે ડિસ્કસ કર્યું? મોનોહેલાઇડ. મોનોહેલાઇડ છે એની કેરેક્ટરિસ્ટિક છે શું કીધું? that one is the undergo disproportionate reaction. ઓકે. એક્ઝામ્પલ 7.11 H2S is less acidic than H2TE. તો આપણે હાઇડ્રેટ્સમાં કર્યું તો H2S 2 H2TE. ડિસોસિએશન એન્થેલ્પી ડિક્રીઝ થાય એટલે હાઇડ્રોજન ઇઝીલી રિલીઝ થાય. તો એસિડિક નેચર છે એ શું થશે? ઇન્ક્રીઝ થાય. તો આ વીક એસિડ અને આ કેવું થશે? સ્ટ્રોંગ એસિડ થશે. પછી ઇન્ટેક્સ ક્વેશ્ચન છે, ગીવ ધ લિસ્ટ ઓફ ઇમ્પોર્ટન્ટ સોર્સ ઓફ સલ્ફર. તો એ આપણે આગળ ડિસ્કસ કરી નાખ્યું છે બધા માટે, એના સોર્સ માટે. પછી રાઇટ ધ ઓર્ડર ઓફ ધ થર્મલ સ્ટેબિલિટી ઓફ ધ હાઇડ્રેટ્સ ઓફ ધ ગ્રુપ 16. તો ટોપ ટુ બોટમ થર્મલ સ્ટેબિલિટી છે એ શું થશે? ડિક્રીઝ થશે. વાય H2O ઇઝ લિક્વિડ એન્ડ H2S ઇઝ ગેસ. તો H2Oમાં શું ફોર્મ થશે? ઇન્ટરમોલિક્યુલર H બોન્ડ. આપણે અહીંયા ડ્રો કર્યા હતા એના લીધે એ જે છે એકબીજાની નિયર રહેશે. તો ઇન્ટરમોલિક્યુલર ડિસ્ટન્સ લેસ હોય તો કેવું થઈ જશે? લિક્વિડ. ઓલામાં મોર છે એટલે એ કેવું હશે? સોલિડ. અરે ગેસિયસ. સો H2S છે એ કેવું આવશે? ગેસિયસ ઇન નેચર. નાઉ પ્રિપરેશન ઓફ ડાયઓક્સિજન. ડાયઓક્સિજન એટલે શું થશે? O2. પ્રિપરેશન ફર્સ્ટ મેથડ આપી છે, that one is heating oxygen containing salt such as chlorates, nitrate and permanganates. એના સોલ્ટને આપણે હીટ કરીએ એટલે ઓક્સિજન છે પ્રોડ્યુસ થશે. પોટેશિયમ ક્લોરેટ આપણે આવી ગયું છે 2KClO3. એને આપણે હીટ કરીએ એટલે પ્રોડ્યુસ 2KCl plus 3O2. This reaction is very slow. તો એને ફાસ્ટ કરવું હોય તો મેંગેનીઝ ડાયોક્સાઇડ MnO2 યુઝ એઝ એ કેટલિસ્ટ. સરફેસ કેમેસ્ટ્રીમાં આવી ગયું છે. કેટલિસ્ટ આપણે યુઝ કરીએ એટલે શું થશે? રેટ ઓફ રિએક્શન છે ઇન્ક્રીઝ થશે, રિએક્શન ફાસ્ટ થશે. સેકન્ડ આપણને કીધું છે નાઇટ્રેટ. યુ કેન ટેક પોટેશિયમ નાઇટ્રેટ KNO3. એને હીટ કરીએ તો પ્રોડ્યુસ 2 moles of KNO2. Nitrate is converted into nitrite plus O2. Oxygen gas is released. થર્ડ આપ્યું છે ક્રોમેટ. તો that one is થર્ડ આપ્યું છે permanganate. તો પોટેશિયમ permanganate we can take 2 moles of KMnO4. હીટ કરીએ પ્રોડ્યુસ K2MnO4 પ્લસ MnO2. 2 moles એમાંથી 1 અહીંયા યુઝ થયું. સેકન્ડ MnO2 plus O2. ઓક્સિજન ગેસ ઇઝ રિલીઝ. તો ધીસ વન ઇઝ સિમ્પલ મેથડ છે. આપણે જે છે ઓક્સિજન કન્ટેનિંગ સોલ્ટ કયા લીધા છે? ક્લોરેટ, સેકન્ડ નાઇટ્રેટ અને પરમેંગેનેટ. એને આપણે હીટ કરીએ એટલે શું પ્રોડ્યુસ થશે? ઓક્સિજન પ્રોડ્યુસ થશે. ક્લિયર? સેકન્ડ મેથડ છે that one is electrolysis of acidic water. Electrolysis of acidic water. ઇલેક્ટ્રોકેમિસ્ટ્રીમાં આવશે આપણે ઇલેક્ટ્રોલિસિસ કે આ રીતે આપણે કન્ટેનર લઈએ છીએ, એની અંદર વોટર લેવાનું છે. અહીંયા 2 પ્લેટ રાખીએ છીએ. ઇનર્ટ, ઇટ ઇઝ નોન એઝ ઇલેક્ટ્રોડ, ઇનર્ટ ઇલેક્ટ્રોડ. Attach with positive terminal of battery and attach with negative terminal of battery. Positive terminal battery સાથે attach હોય, this rod is known as anode and this one is known as cathode.
અહીંયા વોટર છે, પ્યોર વોટર છે એનું ઇલેક્ટ્રોલિસિસ નોટ પોસિબલ બિકોઝ ઇટ ઇઝ ન્યુટ્રલ. જેટલા H પોઝિટિવ હશે એટલા જ OH નેગેટિવ હશે. એટલે વોટર સોલ્યુશન છે કેવું છે? ન્યુટ્રલ છે. બટ ઇફ યુ આર એડિંગ 2-3 ડ્રોપ્સ ઓફ એસિડ ઓર બેઝ એટલે શું થઈ જશે? ન્યુટ્રલ નહીં રહે, એસિડિક કે બેઝિક થાય એટલે રિએક્શન છે એ થશે. ઓક્સિડેશન રિએક્શન, એનોડ ઉપર ઓલવેઝ ઓક્સિડેશન રિએક્શન થાય. H2O પ્રોડ્યુસ 1/2 O2 plus 2H positive plus 2 electron. And reduction on cathode, 2H2O plus 2 electron gives H2 plus 2OH negative. Net reaction લખીએ તો opposite side we can cancel. આ 2H positive, 2OH negative અને 2H2O cancel. તો H2O produce 1/2 O2 plus H2. Or directly you can say anode ઉપર કયો gas produce થશે? Oxygen. Cathode ઉપર hydrogen. So this one is second method. It is electrolysis of acidic H2O. H2O નું electrolysis કરીએ તો anode ઉપર oxygen, cathode ઉપર કયો gas produce થશે? Hydrogen. Anode ઉપર oxygen, cathode ઉપર hydrogen. Third method છે thermal decomposition of metal oxide. તો સિલ્વર ઓક્સાઇડ 2Ag2O અને આપણે હીટ કરીએ તો શું ફોર્મ થઈ જશે? Ag સેપરેટ થઈ જશે અને ઓક્સિજન ઇઝ રિલીઝ. તો સોલિડ gives 4Ag, solid plus oxygen gas is released. Second layer, that one is lead oxide, Pb3O4, 2 moles of Pb3O4. આ કેવું આવશે? સોલિડ. અને આપણે શું કરીએ છીએ? હીટ કરીએ છીએ. gives 6 PbO plus O2. 6 PbO solid plus O2. આ કેવું હશે? gaseous. Third છે we are taking HgO, mercury oxide. So 2 moles of mercury oxide solid. હીટ કરીએ એટલે 2Hg mercury કેવું હશે? liquid plus O2, oxygen gas is released. પછી લઈએ છીએ lead oxide, 2 PbO2. 2 PbO plus O2, oxygen gas is released. તો સિમ્પલ બધી મેથડ આપી છે. મેટલ ઓક્સાઇડ જે છે એનું હીટ કરીએ એટલે ડિકમ્પોઝિશન થઈને ઓક્સિજન ગેસ છે રિલીઝ થશે. ફોર્થ મેથડ આપી છે હાઇડ્રોજન પેરોક્સાઇડ, H2O2. So 2H2O2 aqueous in presence of MnO2. MnO2 is work as a catalyst. એમાંથી શું પ્રોડ્યુસ થઈ જશે? 2H2O plus O2 લિક્વિડ અને આ ગેસિયસ. ઓક્સિજન ગેસ છે એ શું થશે? રિલીઝ થશે. ક્લિયર? તો આપણે 4 મેથડ છે એ કર્યું. ફર્સ્ટમાં આપણે સોલ્ટ લીધા, ક્લોરાઇડ, નાઇટ્રેટ અને કયું હતું? પરમેંગેનેટ. સેકન્ડ છે વોટરનું, એસિડિક વોટરનું ઇલેક્ટ્રોલિસિસ. થર્ડ દેટ વન ઇઝ મેટલ ઓક્સાઇડનું ડિકમ્પોઝિશન. અને ફોર્થ જે છે એ આપણે કયું લીધું છે? એની અંદર હાઇડ્રોજન પેરોક્સાઇડ, H2O2 માંથી H2O છે એ ફોર્મ કરીએ છીએ. આપણે હાઇડ્રોજન ચેપ્ટરમાં આવી ગયું છે. ઇન ઇન્ડસ્ટ્રી ધીસ ઓક્સિજન ગેસ ઇઝ પ્રોડ્યુસ બાય એર. એટમોસ્ફિયરની જે એર છે એની લોકો કલેક્ટ કરે છે કન્ટેનરમાં. એમાંથી લોકો જે છે CO2 કાર્બન ડાયોક્સાઇડ છે એ રિમૂવ કરશે અને વોટર વેપર છે એ રિમૂવ કરશે. તો ફર્સ્ટ વી હેવ ટુ રિમૂવ વોટર વેપર એન્ડ કાર્બન ડાયોક્સાઇડ. ધેન લિક્વિફિકેશન કરીએ તો લિક્વિફિકેશનમાં આપણને ઓક્સિજન એન્ડ નાઇટ્રોજન ગેસ છે એ ઓબ્ટેન થશે. અને એ બેને આપણે સેપરેટ કરવું હોય તો ફ્રેક્શનલ ડિસ્ટિલેશનથી સેપરેટ કરીને વી કેન ગેટ ઓક્સિજન ગેસ. ક્લિયર? તો એટમોસ્ફિયર એર છે એની અંદરથી આપણે CO2 કાર્બન ડાયોક્સાઇડ એન્ડ વોટર વેપર જે છે એને શું કરી નાખવાનું? રિમૂવ કરી નાખવાનું. પછી જે એર રિમેનિંગ હશે એનું લિક્વિફિકેશન કરીએ એટલે આપણને કયું મિક્સર મળશે? ઓક્સિજન એન્ડ નાઇટ્રોજન ગેસ. એ બેને સેપરેટ કરવા હોય તો ફ્રેક્શનલ ડિસ્ટિલેશનથી વી કેન સેપરેટ. એ આપણે આગળ નાઇટ્રોજનમાં ડિસ્કસ કરી નાખ્યું હતું. ઓકે. નાઉ પ્રોપર્ટીઝ ઓફ ઓક્સિજન. ફર્સ્ટ, oxygen is odorless and colorless gas. કેવો થશે? odorless and colorless gas. At 293 Kelvin temperature,
in 100 centimeter cube, એટલે 100 ml water, solubility of oxygen is 3.08 centimeter cube. This much oxygen is dissolved in 100 ml centimeter cube water. It is sufficient for marine and the aquatic life. જે ફિશ ને બધું વોટરમાં એના માટે એટલું ઓક્સિજન છે એ શું થશે? સફિશિયન્ટ થશે. એટલે વોટર છે એ 293 કેલ્વિન નોર્મલ ટેમ્પરેચરે વોટરની અંદર ઓક્સિજન ગેસ છે કેવું હશે? સોલ્યુબલ હશે. અને સોલ્યુબિલિટી આપણને કીધી કેટલી છે? 3.08 સેન્ટીમીટર ક્યુબ. ઇટ લિક્વિફાઈડ 90 કેલ્વિન ટેમ્પરેચર. એન્ડ 50 કેલ્વિન ટેમ્પરેચર એ શું થઈ જશે? ફ્રીઝ થશે. તો હિયર ઇટ લિક્વિફાઈડ એટ 90 કેલ્વિન ટેમ્પરેચર અને ફ્રીઝ છે કેટલા ટેમ્પરેચરે થશે? 50 કેલ્વિન ટેમ્પરેચર. ઇટ્સ એટ 3 આઇસોટોપ્સ. આઇસોટોપ્સ આપણે આવી ગયું છે. નંબર ઓફ પ્રોટોન્સ આર સેમ બટ નંબર ઓફ ન્યુટ્રોન્સ આર ડિફરન્ટ. દે આર નોન એઝ આઇસોટોપ્સ ઓફ ઈચ અધર. તો ઓક્સિજનના 3 આઇસોટોપ્સ છે. ઓક્સિજન 16, ઓક્સિજન 17 એન્ડ ઓક્સિજન 18. અનધર O2 જે છે એ નેચર કેવો થશે? પેરામેગ્નેટિક. આપણે આવી ગયું છે 11th સ્ટાન્ડર્ડમાં કેમિકલ બોન્ડિંગમાં MOT મોલિક્યુલર ઓર્બિટલ થિયરી, એની અંદર આપણે ડાયાગ્રામ ડ્રો કરતા હતા ને 1 એટલે 2 અનપેર ઇલેક્ટ્રોન આવતા હતા. અનપેર ઇલેક્ટ્રોન એટલે કેવું કહેવાશે? પેરામેગ્નેટિક. Except some metal, noble metal like gold and platinum. Remaining all metals સાથે it combine and convert into oxide. Metal oxide છે ફોર્મ કરશે. બટ આ જે નોબલ મેટલ જે છે એની સાથે રિએક્ટ થતું નથી. એનું મેટલ સાથે કોમ્બિનેશન થશે એ સ્ટ્રોંગલી એક્ઝોથર્મિક રિએક્શન છે. મેટલ સાથે કમ્બાઈન થાય રિએક્શન છે કેવું થશે? એક્ઝોથર્મિક રિએક્શન છે. બટ ટુ સ્ટાર્ટ ધ રિએક્શન વી હેવ ટુ એપ્લાય એનર્જી. એના માટે રિએક્શન કેવું થશે? એન્ડોથર્મિક. ઇનિશિયલી રિએક્શન કેવું થશે? એન્ડોથર્મિક. બિકોઝ ઓક્સિજન એન્ડ ઓક્સિજન છે શું હશે? ડબલ બોન્ડ. તો રિએક્શન સ્ટાર્ટ કરવા માટે ડબલ બોન્ડ છે બ્રેક કરવો પડશે. તો એના માટે એનર્જી ઇઝ રિક્વાયર 493.4 કિલો જૂલ પર મોલ. આટલી એનર્જી આપણે સપ્લાય કરીએ તો આ બોન્ડ છે બ્રેક થઈ જાય એન્ડ ધેન રિએક્શન વિલ સ્ટાર્ટ. એટલે રિએક્શન છે ત્યારે કેવું થશે? એક્ઝોથર્મિક. પણ ઇનિશિયલી આપણે એનર્જી છે એ સપ્લાય કરવી પડશે. ક્લિયર? તો એની પ્રોપર્ટી છે. ફર્સ્ટ આપણે કીધું ઓક્સિજન છે કેવું થશે? ઓર્ડરલેસ એન્ડ કલરલેસ ગેસ. સેકન્ડ ધેટ વન ઇઝ 293 Kelvin temperature in 100 centimeter cube water. Oxygen gas is dissolved 3.08 centimeter cube. If this much solubility is sufficient for the aquatic and marine life. Another 90 Kelvin temperature liquefaction થશે, 50 Kelvin temperature freeze થશે. Isotopes એના 3 છે. O2 છે કેવું થશે? પેરામેગ્નેટિક. એ જે છે except this noble metal, it combine with all metals and convert into oxides. Here this reaction છે કેવું થશે? highly or strongly exothermic reaction. બટ સ્ટાર્ટ કરવા માટે ઇનિશિયલી એનર્જી વી હેવ ટુ સપ્લાય બિકોઝ આપણે બોન્ડ બ્રેક કરીએ તો જ રિએક્શન છે સ્ટાર્ટ થશે. અને બોન્ડ બ્રેકિંગ રિએક્શન કેવું છે? એન્ડોથર્મિક. કેટલી એનર્જી સપ્લાય કરવી પડશે? 493.4 કિલો જૂલ પર મોલ. હવે એના મેટલ સાથેના એ લોકોએ રિએક્શન આપ્યા છે આપણે જોઈ લઈએ. કેલ્શિયમ પ્લસ ઓક્સિજન પ્રોડ્યુસ કેલ્શિયમ ઓક્સાઇડ. 2Ca પ્લસ O2 gives 2CaO. કેલ્શિયમ ઓક્સાઇડ Ca પ્લસ અને +2 and ઓક્સિજન -2. એલ્યુમિનિયમ તો 4Al બેલેન્સ કરીને જ હું લખું છું બરાબર. 4Al +3O2. બાકી તમને પ્રોડક્ટ ખબર હોય છે એલ્યુમિનિયમ ઓક્સિજન સાથે કયું શું ફોર્મ કરે? Al2O3. બેલેન્સ કરવા અહીંયા 2 મોલ્સ એટલે આ 4 થશે અને આ 3 મોલ્સ થશે. ફોસ્ફરસ P4 + O2 તો શું ફોર્મ થાય? P4O10. તો આ કેટલા લેવા પડશે? 5O2. કાર્બન પ્લસ ઓક્સિજન શું ફોર્મ કરશે? CO2 કાર્બન ડાયોક્સાઇડ. પછી ઝિંક સલ્ફાઇડ પ્લસ ઓક્સિજન ZnS + O2 gives ZnO
પ્લસ SO2. બેલેન્સ કરવું હોય તો આ 2 મોલ્સ અને આ 3 મોલ્સ. આ 2 મોલ્સ અને આ શું ફોર્મ થશે? 2 મોલ્સ. મિથેન, કમ્બલ્શન ઓફ મિથેન CH4 પ્લસ O2. જેટલા કાર્બન હોય એટલું શું ફોર્મ થઈ જશે? CO2. અને હાઇડ્રોજન હોય એમાંથી હાફ H2 એટલે 4 છે એટલે 2H2O. ઓક્સિજન 2 અને 2 4 એટલે અહીંયા શું આવશે? 2O2. So that one is reaction with methane. Some important chemical reaction આપ્યા છે. That one is catalytic oxide છે એની અંદર ફોર્મ થશે. catalyst છે આપણે યુઝ કરશું. તો 2 રિએક્શન છે. ફર્સ્ટ that one is in contact process, આપણે નેક્સ્ટ લેક્ચરમાં આવશે જ. અને સરફેસમાં આવી ગયું છે 2SO2 પ્લસ O2. presence of V2O5 gives SO3 2 moles. આ gaseous, solid અને gaseous. heterogeneous catalysis આપણે સરફેસમાં આવી ગયું છે. કોન્ટેક્ટ પ્રોસેસમાં આપણે ડિટેલમાં આવશે. 4 moles of HCl plus O2. In presence of CuCl2. catalyst કયું યુઝ કરીએ છીએ? CuCl2. produce 2Cl2 plus 2H2O. હાઇડ્રોજન ગેસ છે એ રિલીઝ થશે. H2O, ક્લોરીન ગેસ છે એ રિલીઝ થશે. ક્લિયર? તો this one is in presence of catalyst અને આ બધા in absence of catalyst. Uses. તો આપણને ખબર છે આપણે રેસ્પિરેશનમાં ઓક્સિજન છે એનો આપણે યુઝ કરીએ છીએ. સેકન્ડ છે that one is હમણાં કોવિડ હતું ત્યારે આપણને ખબર છે ઓક્સિજન જે છે એની સ્કેર્સિટી થઈ ગઈ હતી એટલે એ લોકો અલંગથી લઈ આવ્યા. અલંગમાં ઘણા બધા ઓક્સિજન પ્લાન્ટ છે. તો ત્યાં જે ઓક્સિજન યુઝ થાય છે એ એની કટિંગની અંદર છે યુઝ થાય છે. શિપના કટિંગમાં યુઝ થાય છે. તો એના યુઝેસ છે એ જોઈ લઈએ. It's important in normal respiration and the combustion process. Oxygen is used in the oxyacetylene welding. ક્યાં યુઝ થશે? વેલ્ડિંગ કરવા માટે. In the manufacture of many metals and particularly steel. Oxygen cylinder are widely used in hospitals. હોસ્પિટલમાં યુઝ થશે ઓક્સિજન ન લેવાતો હોય ત્યારે. અને that one is high altitude of flying and the mountaineers. માઉન્ટેનર્સ માટે યુઝ થશે. પ્લેનની અંદર જે છે હાઇટ ઉપર હોય ત્યારે જરૂર પડે ક્યારેક. અને સી ડાઇવર્સ છે એનો યુઝ કરશે. The combustion of fuels, that one is the hydrogen in the liquid oxygen provides the tremendous struck in the rockets. રોકેટ્સની અંદર ફ્યુલમાં યુઝ થશે. ઓકે. Index question 7.16. Which of the following does not react with oxygen directly? તો એની અંદર કયું આવશે? પ્લેટિનમ. આપણે કીધું ઇનર્ટ ઓર નોબલ મેટલ છે રિએક્ટ નહીં થાય. કમ્પ્લીટ ધ ફોલોઈંગ રિએક્શન. તો એ તમને આવડશે. આપણે આવી ગયું છે એલ્યુમિનિયમ. ઇથેન એક ન્યૂ છે. ઓકે. નાઉ વી હેવ ટુ ડિસ્કસ અબાઉટ ઓક્સાઇડ. તો વોટ ઇઝ ઓક્સાઇડ? તો બાઇનરી કમ્પાઉન્ડ્સ લાઈક ઓક્સિજન. બાઇનરી કમ્પાઉન્ડ આપણે કયું લીધું છે? ઓક્સિજન. O2 છે એટલે શું કહેવાશે? બાઇનરી કમ્પાઉન્ડ. With the another elements is called the oxide. Binary oxygen જે છે another element સાથે combine થાય જે produce it is known as oxide. એ લોકોએ 2 type classify કર્યું છે. One is simple oxide and another કયું આવશે? Mixed oxide. Simple oxide and another શું આવશે? Mixed oxide. સિમ્પલ ઓક્સાઇડ જે છે એની અંદર સિમ્પલ જે છે એલિમેન્ટ અને ઓક્સિજન છે કમ્બાઈન થશે. MgO Al2O3. તો આ છે વન ટાઈપ ઓફ ઓક્સાઇડ હશે. ઇટ ઇઝ નોન એઝ સિમ્પલ ઓક્સાઇડ. મિક્સ ઓક્સાઇડમાં શું થશે? 2 ઓક્સાઇડ છે કમ્બાઈન થાય. ઇટ ઇઝ નોન એઝ મિક્સ ઓક્સાઇડ. Pb3O4. તો એની અંદર શું કમ્બાઈન થયેલું હશે? PbO પ્લસ Pb2O3. આ 2 ઓક્સાઇડ છે કમ્બાઈન થઈને Pb3O4 ફોર્મ કરે. ઇટ ઇઝ નોન એઝ મિક્સ ઓક્સાઇડ. સેકન્ડ એક્ઝામ્પલ આપ્યું છે Fe3O4. તો Fe3O4 that one is also combination of 2 oxide. One is FeO and second one is Fe2O3. આ 2 નું કોમ્બિનેશન થઈને શું ફોર્મ કરશે? Fe3O4. તો they are known as mixed oxide. આને શું કહેવાશે? સિમ્પલ ઓક્સાઇડ. નાઉ સેકન્ડ ક્લાસિફિકેશન. આમાંથી ઘણા બધા MCQ પૂછાય છે. એવું હોય તો મારી સાથે લખતા જજો. ચાર્ટ ફોર્મ કરી નાખજો. એસિડિક ઓક્સાઇડ, બેઝિક ઓક્સાઇડ,
એમ્ફોટેરિક ઓક્સાઇડ અને ન્યુટ્રલ ઓક્સાઇડ. એસિડિક ઓક્સાઇડ, તો એસિડિક ઓક્સાઇડ કોને કહેવાય કે ઓક્સાઇડ when we dissolve in water it produce acid, it is known as acidic oxide. Example SO2. Cl2O7. Another, that one is CO2 and N2O5. આ બધા નોન મેટલ્સ છે. SO2 ને વોટરમાં ડિઝોલ્વ કરીએ, H2SO3 સલ્ફ્યુરસ એસિડ છે ફોર્મ કરે, એટલે આ બધા કેવા થઈ જશે? એસિડિક ઓક્સાઇડ. આ બધાને શું કહેવાશે? એસિડિક ઓક્સાઇડ. વન મોર થિંગ કે આ બધા જે છે એ શું થશે? નોન મેટલ્સ છે. જનરલી નોન મેટલ જે છે એના ઓક્સાઇડ છે કેવા હશે? એસિડિક. પણ સમ મેટલ ઓક્સાઇડ છે વિથ હાયર ઓક્સિડેશન સ્ટેટ, એ કેવા થશે? એસિડિક ઓક્સાઇડ. એની અંદર એક્ઝામ્પલ છે Mn2O7. ઓક્સિડેશન સ્ટેટ છે કેટલો થશે? +7. સેકન્ડ છે CrO3. ઓક્સિડેશન સ્ટેટ જે છે કેટલો થશે? +3. સોરી, 3 2 6 એટલે કેટલો થશે? +6 CrO3. V2O5 ઓક્સિડેશન સ્ટેટ છે કેટલો થશે? +5. તો આ બધા જે છે કેવા થશે? એસિડિક ઓક્સાઇડ. સેકન્ડ, બેઝિક ઓક્સાઇડ. બેઝિક ઓક્સાઇડ છે વોટરમાં ડિઝોલ્વ કરો ત્યારે બેઝ પ્રોડ્યુસ થાય કરે, they are known as basic oxide. એક્ઝામ્પલ Na2O, calcium oxide, CaO, another that BaO, these all are basic oxide. So example Na2O plus H2O વોટરમાં ડિઝોલ્વ કરીએ આપણે, કેલ્શિયમ ઓક્સાઇડ એ લોકો એક્ઝામ્પલ આપ્યું છે, તો આપણે એ લઈ લઈએ. NaOH ફોર્મ કરે. કેલ્શિયમ ઓક્સાઇડ પ્લસ H2O, 2 oxygen and 2 hydrogen produce CaOH twice, કેલ્શિયમ હાઇડ્રોક્સાઇડ. બેઝ પ્રોડ્યુસ કરે છે, તો આ બધાને શું કહેવાશે? બેઝિક ઓક્સાઇડ. સિમ્પલ ડેફિનેશન. વોટરમાં ડિઝોલ્વ કરે અને એસિડ પ્રોડ્યુસ કરે, એસિડિક ઓક્સાઇડ. બેઝ પ્રોડ્યુસ કરે અને શું કહેવાશે? બેઝિક ઓક્સાઇડ. એમ્ફોટેરિક થર્ડ વન ઇઝ. એમ્ફોટેરિક એટલે શું થશે? છક્કો. છક્કાની અંદર શું હોય? મેલ ફિમેલ બેયની કેરેક્ટરિસ્ટિક હોય. એમ સેમ અહીંયા એમ્ફોટેરિક, ઇટ મીન્સ ઇટ રિએક્ટ વિથ એસિડ એન્ડ બેઝ, that one is known as amphoteric. એટલે એની અંદર ડ્યુલ નેચર હશે, ઇટ ઇઝ નોન એઝ એમ્ફોટેરિક. એનું રિએક્શન છે મોસ્ટ આઈએમપી છે. ઓકે, ખાસ યાદ રાખજો તમે, ઘણી બધી વાર પૂછાઈ ગયું છે બોર્ડમાં, કોમ્પિટિટિવમાં. Al2O3 પ્લસ 6 મોલ્સ ઓફ HCl, ફર્સ્ટ કોની સાથે રિએક્શન કરીએ છીએ? એસિડ, પ્લસ 9 મોલ્સ ઓફ H2O. એલ્યુમિનિયમ 2 મોલ્સ છે તો પ્રોડ્યુસ 2 મોલ્સ ઓફ Al, H2O 6 મોલ્સ, 3 પોઝિટિવ પ્લસ 6 Cl નેગેટિવ. Cl3 અહીંયા હોય એટલે 2 મોલ્સ યુઝ થઈ જાય, ચાર્જ બેલેન્સ થઈ જાય. આને કોમ્પ્લેક્સ કમ્પાઉન્ડ કહેવાય. આપણે કોઓર્ડિનેશન કમ્પાઉન્ડમાં આવશે તમારે ડિટેલમાં. તો એલ્યુમિનિયમ જો બેલેન્સ થઈ ગયું, એલ્યુમિનિયમ કેટલા છે? 2, તો અહીંયા 2. ઓક્સિજન છે આપણી પાસે કેટલા છે? 9 અને 3 12, 6 2 12. ઓક્સિજન 9 2 18, 18 પ્લસ 6 એટલે 24, 6 2 12, 12 2 24. તો આ જે છે કોમ્પ્લેક્સ ફોર્મ કરશે હેક્સા એક્વા એલ્યુમિનિયમ 3 આયન. તો એ કોની સાથે રિએક્શન કર્યું? એસિડ સાથે. હવે બેઝ સાથે આપણે રિએક્શન જોઈએ. Al2O3 બેઝ છે, આપણે કયું લેશું? NaOH. અહીંયા એસિડ લીધું HCl, હવે કોની સાથે રિએક્શન કરીએ છીએ? બેઝ. તો 6 મોલ્સ ઓફ NaOH પ્લસ 3 મોલ્સ ઓફ H2O. આઈસો ફોર્મ કરશે, કોમ્પ્લેક્સ છે ફોર્મ કરશે 2 મોલ્સ ઓફ Na3, Al, OH અને 6. OH છે એ કેટલા આવશે? 6 મોલ. તો અહીંયા જે છે તો તમે જો બેલેન્સ થઈ ગયા, એલ્યુમિનિયમ 2, એલ્યુમિનિયમ 2, સોડિયમ 6, સોડિયમ 6. હાઇડ્રોજન જે છે એ કેટલા આવશે? 6 અને 6 12. ઓક્સિજન છે 6 2 12, 3 3 6 પ્લસ 6 કેટલા થશે? 12. તો અહીંયા છે ઇટ રિએક્ટ વિથ એસિડ એન્ડ બેઝ અને કોમ્પ્લેક્સ છે એ ફોર્મ કરે છે.
આને તમે સ્પ્લિટ કરો તો 6Na પ્લસ અને આના ઉપર પાછો કયો ચાર્જ આવી જશે? પોઝિટિવ. તો ઇટ ઇઝ નોન એઝ એમ્ફોટેરિક. એલ્યુમિનિયમ ઓક્સાઇડ છે રિએક્ટ વિથ એસિડ એન્ડ બેઝ એટલે એનો નેચર કેવો થશે? એમ્ફોટેરિક. અને ન્યુટ્રલ ઓક્સાઇડ છે એની અંદર CONO N2O. These all are the neutral oxide. This all neutral oxide is work as a ligand. એ કઈ રીતે વર્ક કરશે? ligand. આ રીતે કોમ્પ્લેક્સ છે એની અંદર યુઝ થાય, ફોર્મ થાય. આને ligand કહેવાય. H2O આની સાથે કઈ રીતે એટેચ હશે? બાય કોઓર્ડિનેટ કોવેલેન્ટ બોન્ડ. They are known as ligands. ક્લિયર? તો ખાસ બોર્ડ વર્ક છે, કોપી કરી લેજો તમે, સ્ક્રીનશોટ લઈ લેજો, કારણ કે આની અંદર આખી ઇન્ફોર્મેશન છે આવી ગઈ છે. તો ઓક્સાઇડ, એસિડિક, બેઝિક, એમ્ફોટેરિક એન્ડ ન્યુટ્રલ. એક્ઝામની અંદર ડાયરેક્ટ એક્ઝામ્પલ એ પૂછાય છે કે આનો કયો નેચર છે? એસિડિક, બેઝિક, ન્યુટ્રલ. એ રીતે આમાં એક્ઝામ્પલ SO2, Cl2O7, CO2, N2O5. એસિડિક ઓક્સાઇડ વોટરમાં શું પ્રોડ્યુસ કરશે? એસિડ. જનરલી નોન મેટલના ઓક્સાઇડ છે એસિડિક હોય, પણ મેટલ વિથ હાયર ઓક્સિડેશન સ્ટેટ દે આર ઓલ્સો એસિડિક ઓક્સાઇડ. Mn2O7, CrO3 અને કયું આવશે? V2O5. બેઝિક ઓક્સાઇડ વોટરમાં શું પ્રોડ્યુસ કરશે? બેઝ. એક્ઝામ્પલ છે Na2O, CaO, BaO. કેલ્શિયમ ઓક્સાઇડ પ્લસ H2O gives કેલ્શિયમ હાઇડ્રોક્સાઇડ. એમ્ફોટેરિકમાં એલ્યુમિનિયમ ઓક્સાઇડ વિથ એસિડ એન્ડ બેઝ શું પ્રોડ્યુસ કરશે? કોમ્પ્લેક્સ. અને ન્યુટ્રલમાં CONO N2O. ક્લિયર? તો આજે આપણે આટલું રાખીએ. આ ચેપ્ટરમાં આજે લેક્ચરમાં મેં ઘણા બધા ચાર્ટ બનાવ્યા છે, તો બને તો તમે નોટ ડાઉન કરી લેજો અથવા તમારી રીતે બનાવી નાખજો, એટલે રિવિઝનમાં સારું પડે. ઓકે, થેન્ક યુ વેરી મચ. બેસ્ટ ઓફ લક.